કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ હેતલ માતાજી, થેન્ક યુ સીમા માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ નહીં બોલો પ્રભુજી, થેન્ક યુ નહીં કહો. આટલી સરસ સેવા મળી, ભગવાને આપી, તમે આપી, તમને થેન્ક યુ કેવું જોઈએ. અમારા કાન પણ પવિત્ર થઈ ગયા ને તમે બોલ્યા સરસ, એટલે ના ના ઘરમાં પણ આવો અવાજ. પ્રભુજી હરે કૃષ્ણ. ઘરમાં પણ હરે કૃષ્ણ પ્રભુજી. ચાલે. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. યસ, સરસ. થેન્ક યુ વેરી મચ. અને આવી જ રીતે તમે આગળ ભાગ લેતા રહેશો અને જેને કહેવાય ને કે આમાં વધુ ને વધુ શ્લોક બોલવામાં બીજાને પણ પ્રેરણા આપશો. રાઈટ. એમનો અવાજ એટલો સુંદર છે ને, એટલે આમ સાંભળે જ કરી એવું જ લાગે. હરી બોલ. સરસ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ, થેન્ક યુ. બહુ સરસ રીતે બોલો. થેન્ક યુ. જય શ્રી માતાજી. થેન્ક યુ. સીમા માતાજી, મેં તમને મેસેજ મોકલ્યો તો તમે પછી ફોન નથી કર્યો. હવે આપણે પછી વાત કરીશું. હા હા, ભલે ભલે. મેં જોયો નથી, હું જરા બહારગામ છું ને, એટલે મેં જોયા જ નથી મેસેજ. ઓકે ઓકે. હા હા હા. બોલો બોલો પાર્થ પ્રભુ, શું કહો છો? માત્ર અવાજ અને સાથે માતાજીના ઉચ્ચારણ પણ એટલા સરસ હોય છે કે એમને બહુ સ્પષ્ટ છે એકદમ. આજે પણ પ્રભુજી તમારા બધાના સાંભળવાની બહુ મજા આવી. હા, આજે 11 મેં પણ પ્રભુજી બધાના સાંભળ્યા. હા, આખો 10 થી 1 બધા. યસ, બહુ સરસ લોકાગાન થયું. મેં પણ પહેલી વાર નાવા નિષ્ઠા પ્રભુને આખો અધ્યાય સાંભળ્યો, એમ કન્ટિન્યુઅસ શ્લોકમાં. વચ્ચે બીજું કઈ ભાષાંતર વાંચ્યું હોય એવું સાંભળ્યું હતું. અને પ્રભુજી થ્રુઆઉટ 1000 લોકો અંદર એન્ટ્રી જ નહીં. તમે ઝૂમ માંથી પૂરા થઈ ગયા. મને એકચ્યુઅલી શરૂઆતમાં મેં જોઈન કર્યું ને પછી મને શોભા મૈયાનો ફોન આવ્યો કે તમે ટ્રાય કરતા રહેજો. બાકી અત્યારે તો અને કન્ટિન્યુઅસ એવું જ હતું. સડનલી મને લાગી ગયું વારાફરતી રાખ્યા હતા, એકમાંથી છે એકમાંથી. અમે તો 9:30 માં જોઈન થઈ ગયા હતા પ્રભુજી. એટલે પ્રભુજી દર વખતે 750 કે એવા કઈ થાય છે. આજે તો 1000 પૂરા થઈ ગયા હતા. બધા ક્લોઝ થઈ ગયું બધું. અને યુટ્યુબ પર પણ ઘણા બધા લોકો હતા. લોટ ઓફ પીપલ, મે બી 250-300 તો યુટ્યુબ પર હતા. તમને બધાને સાંભળવાનો સારો લાવો મળ્યો આજે બહુ. હા, યસ, જય શ્રી માતાજી. બહુ સરસ લાવો મળ્યો આજે. અમે બધાએ શોભા મૈયાને બહુ થેન્ક યુ લખ્યા છે કે ભાઈ અમને મોકો આપ્યો. કારણ કે આ દિવસ એવો છે ને કે આજે ઘણા બધા લોકોને બોલવાની ઈચ્છા હોય. મોટામાં મોટી એકાદશી અને આપણને પોતાને પણ મનથી સંતોષ થાય. એટલે ઘણા બધા લોકોએ ગ્રુપમાં, અમારું ગ્રુપ છે એમાં લખ્યું હતું કે થેન્ક યુ વેરી મચ કરીને. ઇટ વોઝ વન્ડરફુલ. ખૂબ આનંદ આવે. આજે 12:40 પતી બી ગયું હતું. આજે 12:40 થયા હતા. દર વખતે બરાબર 1 વાગે છે. આજે જિગ્નેશ પ્રભુએ 50 માળા કરી છે અને હજી બીજી 14 કરવાના છે. એટલે ટાર્ગેટિંગ હરી બોલ. હા, પછી મારે 16 થઈ છે, પછી આગળ ન થઈ. પછી બહુ સરસ. પણ પછી હેતલ માતાજી 32 માળા, રાઈટ? હરી બોલ. અને હા પ્રભુજી. યસ, બહુ સરસ માતાજી. તમે રેગ્યુલર 16 કરી શકો છો. 11 ની 32 કરો એટલે રેગ્યુલર તો થાય જ. વેરી ગુડ. પ્રયત્ન કરું છું પ્રભુજી, ધીરે ધીરે વધારું છું માળા. જ્યારે 16 કરો ત્યારે મને મેસેજ કરજો. જે દિવસે રોજ કરો તો રોજ કરજો. હો ને? ચોક્કસ પ્રયત્ન કરું છું. હા, થશે જ માતાજી. નિકેતા મોદી માતાજી 25 માળા. કેટલા બધા મેસેજીસ છે. માય ગોડ. બોલ. વાહ, ખૂબ સરસ. બધાએ ફાઇન. પ્રભુજી મારે 25 પર પહોંચ્યું હતું, પણ પછી મેં કીધું પછી કરીશ. એ પછી થતું જ નથી. કન્ટિન્યુએશનમાં થઈ જાય. હજી 11 પૂરી જ નથી થઈ. કાલ સવાર સુધી તો મારી 25 થશે પૂરી. હા, યસ. સો પ્લીઝ. એ સાથે થઈ જાય છે ને તો જ ગમે છે. પેલું પછી અડધું થઈ જાય છે. ચાલો, આજે તો અધ્યાય પણ બહુ જ સરસ અધ્યાય છે. ટોપ સિક્રેટ જેને કહે એવું પરમ ગુહ્ય જ્ઞાન. અને એના બધા શ્લોક પણ બધા બહુ જ જેને કહેવાય ને કે ઓસમ, બધા ઓસમ શ્લોક હશે. તો આપણે આજે એનો લાભ લઈશું. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જાણવું, સમજવું અને જીવનમાં ઉતારવું. મનીષા માતાજી છે, એમણે 16 કરી છે ચેટમાં. એમને લખેલું. હરી બોલ. મનીષા માતાજી
જબરજસ્ત. તમે સીધી આજે ફર્સ્ટ ટાઈમ 16 કરી, રાઈટ? નહીં તો 1 કરતા હશો રોજ. ઓકે, નોટ મ્યુટિંગ. ઓકે, બધાનો ખૂબ ખૂબ આભાર. વેલકમ. સ્વાગત કરું છું લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. પ્રભુદાસ પ્રભુ. હરે કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ એનીવે ઇઝ ધેર. હરે કૃષ્ણ. યસ. નિકુંજ પ્રભુ, અલ્પિન દાની પ્રભુ, પિંકેશ પ્રભુ, મનીષા માતાજી, હિના માતાજી, નીતિન પ્રભુ, ચિંતન પ્રભુ, સચી માતાજી, મેહુલ પ્રભુ, રશ્મિ માતાજી, ઉમેશ શાહ પ્રભુ, હિના માતાજી, ભરત સોની પ્રભુ, જતીન પ્રભુ ને પૂનમ મંડલ માતાજી. આઈ થિંક ઓલમોસ્ટ ઓલ આર કવર. હાર્દિક ચૌહાણ પ્રભુ, ઉમેશ શાહ પ્રભુ, નીતિન પરમાર પ્રભુ, નીલામબેન અને સીમા આઈફોન માતાજી. ઓકે, હરે કૃષ્ણ. સો મંગલાચરણથી શરૂઆત કરશું. બહુ જ સરસ અધ્યાય છે આજનો, 9મો અધ્યાય. અને આજનો અદ્ભુત દિવસ, ખૂબ અદ્ભુત દિવસ. જ્યારે જ્યારે પણ યાદ આવે તો કૃષ્ણ ભગવાનને મનથી એક થેન્ક યુનું કાર્ડ મોકલાઈ દેવાનું, રાઈટ? ઘણીવાર આપણે ભૌતિક જીવનમાં થેન્ક યુ કાર્ડ મોકલાવતા હોઈએ છીએ, તો ભગવાનને પણ એક મોકલાવવું જોઈએ કે આ સરસ તમે ભગવદ્ ગીતા મોકલી આપી, તો અમારું જીવન જે છે એ ઘેર બેઠા આપણને ગંગાજીનો લાભ મળે ને એવું રોજ ડૂબકી મારી શકીએ, ધારીએ એટલી વાર મારી શકીએ. સરસ. ઓકે, મારી સ્લાઇડ દેખાય છે પ્રભુ? હાજી, વિઝિબલ. યસ. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાંતિકં. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सदगुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે हरे હરે રામ હરે રામ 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 હરે હરે. हरे રામ હરે રામ રામ રામ. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण चैतन्य प्रभु. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. આજે જોયા 17મા ચેપ્ટરમાં પ્રભુજી આપને हरि સવારે. हरि હરી બોલ. 700 શ્લોક સાંભળ્યા ને? હા, સાંભળ્યા. સવારે સાંભળ્યા અને સાંજે સાંભળ્યા. હમણાં 4:30 થી 7:30 હતા ને, એ પૂરા હમણાં સાંભળ્યા. હા, બાળકોના હોય છે નહીં, કિડ્સ? હા, આજે એમાં એડમિન હતા બધા. ઓહો, એડમિન ને લીધા હતા બાળકોની જગ્યાએ. આજે ગીતા જયંતિ છે ને, એટલે એમાં મિસ્ટેક ન થાય એટલે. વાહ વાહ વાહ, બહુ સરસ. આજે 3 થવાના હતા, એક એડમિન, એક બાળકોનો, એક એડલ્ટ્સનો અને એક બીજો બી હતો. એટલે ત્રણ વાર 700 શ્લોકો બોલાવાના હતા દિવસમાં. હા, એક છે હજી એ છે. એમાં સવારે કઈક કલાકવાર નો હતો, બપોરે કલાકવાર ને અત્યારે 9 થી 10 છે કઈક કલાકવાર. યસ. આજે સચી માતાજીએ પણ 10 માળા કરી છે. હરિબોલ. Just a moment. પરમ ગુહ્ય જ્ઞાન ભગવદ્ ગીતા અધ્યાય 9મો. ધ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. પરમ એટલે મોસ્ટ, ગુહ્ય એટલે કોન્ફિડેન્શિયલ જ્ઞાન. ભગવાન હરેક અધ્યાયથી એક અધ્યાયથી બીજા અધ્યાયમાં જાય એટલે જે ઇન્ફોર્મેશન જે છે, જે જ્ઞાન આપી રહ્યા છે, એ જ્ઞાનનું
ઇમ્પોર્ટન્સ જે છે એની જે હાઈટ છે એ ઊંચી લઈ જાય છે, રાઈટ? આપણે જેવી રીતે વ્હીકલ ડ્રાઈવ કરતા હોઈએ તો ગિયર જેવી રીતે સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ એવી રીતે કરીએ, હાયર ને હાયર આપણને એમાં ટોર્ક મળે, રાઈટ? એવી રીતે ભગવાન પણ હરેક અધ્યાય જે છે એમાં વધારે ને વધારે સિક્રેટ અર્જુનને કહી રહ્યા છે, રાઈટ? સો વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે ભગવાને ટોપ સિક્રેટ, મોસ્ટ સિક્રેટ કીધું છે આને. તો ઓકે, હરી બોલ. પ્રોસીડ માતાજી. હરે કૃષ્ણ. આજે કોણ કોણ આવ્યું છે અહીંયા આગળ? શોભા માતાજી આવ્યા છે? નથી આવ્યા. ઓકે, છતાંય કોઈએ વિડીયો ઉપર જોતા હશે. આ જે ફોટોસ છે એ ક્યાંના વિગ્રહ છે? હરે કૃષ્ણ. માયાપુર ધામ. માયાપુરના પ્રભુજી. હરી બોલ. હરી બોલ. સાચી વાત છે. એવા સરસ વિગ્રહ છે ને, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત, શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તોની, અને એટલા મોટા અને એટલા દૈદીપ્યમાન લાગે, એટલા જબરજસ્ત એમની શોભા કરવામાં આવે. અને બાજુમાં પૂજારી ઉભા હોય ને, આરતી કરતા હોય, તો ઘણીવાર એમના આપણે જોઈએ ને, એકચ્યુઅલી રિયલાઇઝ કરીએ તો એમના ઘૂંટણથી પણ નીચે આવે. એટલે આપણને ફોટામાં મોટા લાગે છે એવું નહીં, તમે એકચ્યુઅલી જુઓ તો બી પૂજારી એમના ઘૂંટણથી નીચે આવતા હોય. તમે વિચાર કરો કેટલી વિશાળ એમની પ્રતિમા હશે. અને સવારના રોજ સવારે શૃંગાર આરતીમાં એનું જે ભજન છે ગાય, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ, એટલું સરસ ને. દયા કરો મોરે તુમ બિના કો દયાલુ જગત સંસારે. તમારા જેવા દયાળુ બીજું કોણ છે? અને પછી આગળ કહે છે કે મારાથી વધારે પતિત કોણ છે? એટલે એવું સરસ ભજન છે. આઈ થિંક નરોત્તમ દાસ ઠાકુરનું ભજન છે. સો પરમ ગુહ્ય જ્ઞાન છે એટલા માટે આ ફોટા મૂકેલા છે. કારણ કે જે ગુહ્ય જ્ઞાન છે એ ગુહ્ય જ્ઞાનને આપવા માટે નો અવતાર જે છે, પણ એ અવતાર કેવો જોઈએ કે એકદમ વિશાળ હૃદય વાળો જોઈએ, રાઈટ? એટલે કૃષ્ણજી પોતે જેને કહેવાય કે એકદમ દયા સાથે, દયાના સાગર સાથે અવતર્યા ફરીથી એકવાર. અને જેને કહેવાય કે ખૂબ ઉદારતાથી કૃષ્ણ પ્રેમ આપ્યો. નહીં તો કૃષ્ણ પ્રેમ જે છે ને હાઈએસ્ટ વસ્તુ છે. આપણે ભક્તિના 9 તબક્કામાં પણ જોયું, રાઈટ? એ શરૂઆત શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, આપણે એમ કરતા કરતા આગળ જઈએ તો કેટલું બધું પછી ભાવ આવે ને પછી પ્રેમ આવે. જે લેવલ 2માં છે એ બધાને આપણે ગયા વખતે ટચ કર્યું હતું. એટલે હાઈએસ્ટ ઇઝ કૃષ્ણ પ્રેમ. જયારે 10 નામાપરાધ બોલવામાં આવે સવારે માળા કરતા પહેલા, તો નામાપરાધમાં છેલ્લે એવું આવે કે આપણે આ બધા અપરાધ કર્યા વગર જપ કરીએ, જેથી આપણને સૌથી ઉચ્ચતમ સિદ્ધિ પ્રાપ્ત થાય, કે જે છે કૃષ્ણ પ્રેમ, એમ કહેવામાં આવે. તો એ કૃષ્ણ પ્રેમ બહુ ઉદારતાથી આપે. કારણ કે પ્રેમ ભગવાન બહુ ઇઝીલી આપતા નથી. પ્રેમ આપે તો ભગવાન પોતે વેચાઈ જાય. એટલે બીજું બધું જેને જોઈતું હોય કે ઓકે આ લઈ જાઓ, પેલું લઈ જાઓ. પ્રેમ આપે તો પોતે બંધાઈ જાય ને આપનારો પોતે બંધાઈ જાય, રાઈટ? સો આપણે એમને પ્રણામ કરીએ. આ ગુહ્ય જ્ઞાન છે. અને 7 થી 12 ચેપ્ટર આપણે જોયા. કે કયા ચેપ્ટર છે? 7 થી 12ના ચેપ્ટર આપણા ભક્તિ યોગના, શુદ્ધ ભક્તિ યોગના ચેપ્ટર છે. તો આપણે એમને પ્રણામ કરીએ અને આગળ વધીએ. ખૂબ જ જેને કહેવાય કે અદ્ભુત જ્ઞાન આપણને હવે મળવાનું છે. એકચ્યુઅલી આ જે અધ્યાય જે છે એ આ અધ્યાયને આપણે જો એક જેને કહેવાય ને કે કેટેગરાઇઝેશન કરવું હોય કે આ અધ્યાયમાં શું શું આપ્યું છે, ભગવાને એવું કીધું કે શુદ્ધ જેને કહેવાય ઉચ્ચતમ જ્ઞાન આપું છું, પરમ ગુહ્ય, ટોપ સિક્રેટ. તો પહેલા 3 શ્લોક જે છે, પહેલા 3 શ્લોકમાં ભગવાન જે છે એ આ જ્ઞાનની ભવ્યતા અથવા મહત્વ એનું સમજાવે છે કે આ જ્ઞાન શું કામ આટલું બધું ઇમ્પોર્ટન્ટ છે, આટલું બધું ઉપયોગી છે, અને આ જ્ઞાન સમજવા માટેની લાયકાત શું જોઈએ, રાઈટ? એ પણ ભગવાન અહીંયા આગળ સમજાવશે. અને સ્ટેપ બાય સ્ટેપ આપણે જઈએ. પહેલા 3 શ્લોકનું એકચ્યુઅલી આ છે, પછી આગળનાનું આગળ જોઈએ. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. ગુહ્યતમ
ટોપ સિક્રેટ. શું કામ કહે છે પ્રવક્ષ્યા? શું કામ કહું છું તને? અર્જુનની એક ક્વોલિટી કીધી છે આમાં. અર્જુનની એક ક્વોલિટી છે, એક ગુણ છે આમાં. ભગવાનની પાસેથી જ્ઞાન લેવા માટે આપણામાં ગુણો હોય તો જ્ઞાન લેવાય, રાઈટ? લોકો એવું કહે ને, પેલું એક ઉદાહરણ આપે કે ભગવાન જયારે બુદ્ધિ વેચતા હતા તો ત્યારે હું સાવ નાની પેલી કાણાવાળી વાડકી લઈને ગયો હતો એટલે નથી આવી. ઘણી વાર લોકો હસતા હસતા કહેતા હોય, રાઈટ? તો એવી રીતે ભગવાન એમનું જ્ઞાન જે છે ટોપ મોસ્ટ જ્ઞાન એ ક્યારે આપે? આપણી પાત્રતા એવી હોય તો આપે, રાઈટ? તો આમાં એક અર્જુનની બહુ સરસ પાત્રતા કીધી છે. લલિત કુમાર વેદ પ્રભુ શું પાત્રતા છે? ઈર્ષા નથી કરતો. હરી બોલ. અને એના માટેનો શબ્દ કયો વાપરે છે શ્લોકમાં? અનસૂયવે. અનસૂયવે. હરી બોલ. થેન્ક યુ વેરી મચ. અનસૂયવે. આપણને લાગે આ શું હોય? આવો તો કઈ ગુણ હોય? ઈર્ષા ના કરે એને કઈ ગુણ કહેવાય? હા, આ બહુ મોટો ગુણ છે. આપણે બધાને થોડે ઘણે વધારે ભાગે આપણને ભગવાનની ઈર્ષા હતી. એટલે આપણે એમના ધામમાં હતા, પણ આપણને એવું થયું કે શા માટે કૃષ્ણજી જ એટલા બધું જેને કહેવાય કે કંટ્રોલ કરે? શા માટે એ જ બધાની માલિકી કરે? શા માટે એ જ બધું ભોગવે? મારે પણ થોડું કંટ્રોલ કરવું છે, મારે પણ થોડી માલિકી જોઈએ છે, મારે પણ થોડું ભોગવવું છે. થોડું નહીં, ઘણું. સો આપણા માટે આધ્યાત્મિક જગતનું જેને કહેવાય ને કે પ્રતિબિંબ એવું ભૌતિક જગત રચવામાં આવ્યું. હરે કૃષ્ણ. તો ભૌતિક જગત રચવામાં આવ્યું અને આપણને થોડી જેને કહેવાય ને કે ભોગવવાની, કંટ્રોલ કરવાની, માલિકી કરવાની વ્યવસ્થા કરી આપી ભગવાને. પણ એટલે આપણે પૂરેપૂરી ઈર્ષાથી મુક્ત થઈએ ને ત્યારે આપણે આ અર્જુનજીની જેમ આ જ્ઞાન મેળવવા માટે અને એમને નજીક પહોંચવા માટે લાયક બનીએ. એટલે આ બહુ જ મોટો ગુણ છે. આપણને તો ભગવાનની તો ઈર્ષા એક મોટી વસ્તુ છે. એ ઉપરાંત આપણને બીજા કોઈથી પણ ઈર્ષા થતી હોય તો આપણે આપણા મનને બચાવવું જોઈએ. કારણ કે ઈર્ષા જે છે ભગવાનને પસંદ નથી. અનસૂયવે. તને ઈર્ષા નથી, મારી ઈર્ષા નથી, એટલા માટે હું તને કહું છું. ભગવાન આવ્યા ને ત્યારે પણ ઘણા બધા લોકોને ભગવાનની ઈર્ષા હતી, રાઈટ? શિશુપાલ, એને પહેલેથી જ પ્રોબ્લેમ હતો કે કૃષ્ણને કેમ ભગવાન કહો છો? કૃષ્ણ શું કામ ભગવાન? હું ભગવાન છું એમ. એવા ઘણા બધા હતા જે લોકો ભગવાનની અગેન્સ્ટમાં પડ્યા છે. એટલે એવું નથી કે અત્યારે ભગવાન નથી તો ભગવાનની ઈર્ષા કરે અથવા ખરાબ બોલે. ભગવાન હતા ત્યારે પણ એવા લોકો હતા. એટલે ભગવાન આગળ સમજાવશે. તો આપણા મનમાંથી ઈર્ષા જે છે આપણે દૂર કરવાની છે. આપણે એવું વિચારવાનું છે કે સુપ્રીમ કંટ્રોલર ભગવાન છે, રાઈટ? સુપ્રીમ એન્જોયર ભગવાન છે. આગળ આપણે એ શ્લોક જોઈ ગયા. કોણ બોલશે એ શ્લોક? સૌથી બધું ભોગવવા વાળા ભગવાન છે, બધું કંટ્રોલ કરવા વાળા ભગવાન છે અને બધાના મિત્ર ભગવાન છે. હરે કૃષ્ણ. કયો શ્લોક હતો એ? 1 2 3 4 5. ચાલો, શાંતિની ફોર્મ્યુલા બીજો એક ક્લુ આપી દીધો. હવે તો 4-5 હાથ ઊંચા થઈ જવા જોઈએ. 5:29 છે. 5 અધ્યાય 5 ને 29 શ્લોક. પણ શ્લોક ના આવડે પણ પરમ ભોગતા છું, હા, શુભ ચિંતક છું અને કંટ્રોલર છું. હરી બોલ. સુપ્રીમ કંટ્રોલર. સરસ. શ્લોક નથી આવડતા પ્રભુજી હજી. આવડતો શ્લોકના 2-4 શબ્દો આવડે તો પણ ચાલે. ધીમે ધીમે આવડી જશે પ્રભુ. તમે આટલું બધું ફોકસ થી એટેન્ડ કરો છો ને એટલે નેક્સ્ટ સ્ટેપ તો તમારું એ જ છે કે તમે શ્લોક આવડી જશે. સો અને બીજા કોઈને આવડતા હોય તો બોલી શકે છે. જયશ્રી માતાજી બોલો. હરી બોલ, બોલો. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. હરી બોલ. વાહ, થેન્ક યુ. સરસ. સો ભગવાને કીધું છે કે હું જ પરમ ભોક્તા છું. મારો વિડિયો મ્યુટ થઈ ગયો છે ત્યાંથી. પાર્થ પ્રભુ પ્લીઝ જોઈ લો ને. તમને મેં નથી બનાવ્યા કોહોસ્ટ આજે? કરી શકો છો માતાજી, ટ્રાય કરો તો હવે ફરીથી. હા, હવે થયો પ્રભુ. થેન્ક યુ. યસ. સો ભગવાન જે છે પરમ ભોક્તા છે, બરાબર? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, બધા લોકના માલિક છે, બરાબર? આવું બધું જયારે આપણે માનીએ ને તો આપણી ઈર્ષા ઓછી થાય. મારી ઈર્ષા ઓછી થવા માટે મારે શું કરવું પડે? વારે આ બધું ભગવાનના ભગવદ્ ગીતાના શ્લોક એનો અનુવાદ સાંભળવો પડે. આપણે અડધો કલાક પહેલા માતાજીઓ આવીને સેવા આપે છે, રાઈટ?
એ સેવા આપે છે. એ વખતે જયારે આપણે એ શ્લોકોના શબ્દો આપણા કાનમાં પડે ને, આજે 700 શ્લોકો બધાએ સાંભળ્યા, જતીન પ્રભુએ 2 વાર સાંભળ્યા, તો એ જેમ જેમ આપણે સાંભળીએ ને એમ એમ આપણી ઈર્ષા ઓછી થઈ જાય. આ બધું છે ને એવું છે કે સબલાઇમ છે. સબલાઇમ એટલે કેવું કે અદૃશ્ય રીતે થતું જાય, આપણને ખબર જ ના પડે. આ આધ્યાત્મિક જગતનું કાર્ય કેવું છે, મોટાભાગનું એટલે કે એમ સમજો ને કે 99.9% કામ છે અજ્ઞાત સુકૃતિના કારણે થતું હોય છે. મને એમ થાય કે હું તો ભગવાનની માળા કરું છું, હું તો ચોપડી વાંચું છું ને, હું તો આમ કરું છું ને, તેમ કરું છું ને, પણ એ બધાથી કેટલું થાય કીડીના. પણ એમ ઇમ્પોર્ટન્ટ છે, એ કરવું જરૂરી છે, કારણ કે એ જ આપણા હદમાં છે, બરાબર. અને એ કરીએ તો બાકીની બધી જ જે દયા છે એનો સાગર ઉમટી પડે આપણી ઉપર. તો એવી રીતે આપણે આ સાંભળ્યા કરીએ તો આપણી ઈર્ષા જે છે ઓછી થઈ જાય. મને લાગે કે હું તો બહુ સારો છું, હું અરીસામાં જોઉં મારી જાતને, મારામાં કોઈની ઈર્ષા નથી. પણ જયારે જયારે હું આ સાંભળતો જોઉં એમ મને ભગવાનની પ્રભુત્વ પ્રત્યે, ભગવાનના પ્રેમ પ્રત્યે, ભગવાન સર્વત્રના ભોગતા છે એ પ્રત્યે વિશ્વાસ જેમ જેમ બેસતો જાય, રાઈટ, તરત જ લાઈટ થાય 5.29, રાઈટ. અને શાંતિની ફોર્મ્યુલા, પીસ ફોર્મ્યુલા, રાઈટ, ભોક્તારમ યજ્ઞ તપસામ, આ બધું જેમ જેમ થતું જાય એમ એમ ઈર્ષાનો ભાગ ઓછો થતો જાય, રાઈટ. ઓકે, નેક્સ્ટ. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમુત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. કેવું છે આ જ્ઞાન? રાજવિદ્યા એકચ્યુઅલી તો રાજાઓને આપવામાં આવતું, રાઈટ, કારણ કે રાજાઓએ આખું શાસન ચલાવવાનું હોય, સમ્રાટે આખી પૃથ્વીનું શાસન ચલાવવાનું હોય, તો એને આપવામાં આવતું. રાજગુહ્યમ એટલે જેવી તેવી વ્યક્તિઓને પાસ પણ ના થાય, રાઈટ. દાખલા તરીકે ભારત પાસે ન્યુક્લિયર બોમ્બ છે, રાઈટ, તો એના બટન્સ જે હોય એ કેવા હોય? સિક્રેટ હોય ને. મે બી ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હોય, મે બી પ્રાઇમ મિનિસ્ટર હોય, મે બી પ્રેસિડેન્ટ હોય, whoever, I mean very handful of people whom you can count on finger, આંગળીના વેઢા ઉપર ગણી શકાય એટલા લોકો પાસે ઇન્ફોર્મેશન હોય, અને કેવી રીતે પાસ થતી હોય? સિક્રેટલી, 1 to 1. રાજગુહ્યમ, જે ભેદ હોય એ ભેદ કેવી રીતે પાસ થાય? એકદમ સિક્રેટલી. ભગવાને અર્જુનને કીધા છે, અને આપણને એવું થાય કે ભગવાને તો સિક્રેટ રાખી નહીં, ભગવાને તો જે છે એ સિક્રેટ બધાને ઓપનલી કહી દીધી. હા, ભગવાન ખૂબ પ્રેમાળ છે, એમને કહેવું જ છે, એમને આ સિક્રેટ ઈચ્છા છે કે એમના બધા બાળકો સાંભળે, પણ આ સિક્રેટ પણ એક રીતે સંતાયેલી છે એમ કહી શકાય. જો ગીતામાં જુઓ તો 2 બાજુના અધ્યાય છે, કર્મયોગ દ્વારા ભક્તિ અને જ્ઞાન યોગ દ્વારા ભક્તિ, એની વચ્ચે છે. બીજું ઓવરઓલી જુઓ તો માયાનો પડદો જે છે એ આપણા બધા ઉપર લાગેલો છે. એટલે કેટલા લોકોને એમ થાય કે ચાલો હું ભગવદ્ ગીતા માટે સમય ફાળવું? બહુ ઓછા ને. એટલે માયાનો ઓલરેડી કવર છે જ, અને ભગવાન જે બોલે છે બહુ જ, જેને કહેવાય ને અદ્ભુત સુકૃતિ હોય, અદ્ભુત જેને કહેવાય કે કૃપા મળી હોય ભગવાનના ભક્તોની, તો આપણને આ જે ભગવાનનો પ્રેમ પત્ર છે ખોલવાની ઈચ્છા થાય, અને એમનો જે પ્રેમ જે છે તો આપણને સાંપડે. રાજગુહ્યમ, રાઈટ. પવિત્રમ ઇદમુત્તમમ, કેવું છે? પવિત્ર જ્ઞાન છે, ખૂબ પવિત્ર છે. મારી એના વિશે બોલવાની મારી લાયકાત નથી, આપણા બધાની એના વિશે સાંભળવાની લાયકાત નથી. એટલો પવિત્ર આ ગ્રંથ છે, રાઈટ. ખૂબ પવિત્ર ગ્રંથ છે. એક એક શબ્દ છે ભગવાનનો પવિત્ર છે, રાઈટ. આપણે ખૂબ જ જેને કહેવાય ને કે નમ્ર ભાવે એમ જેને કહેવાય કે ભગવાનને આજીજી કરીને આપણે આ ગ્રંથને વાંચવો, સાંભળવો જોઈએ. કારણ કે ખૂબ આપણી તો શું છે, કલ્મશ ખૂબ હોય મારા હૃદયમાં, પણ આ જે પવિત્ર ગ્રંથ છે એને ટચ કરવા માટેની આપણે એમને કહીએ કે હું ક્ષમા પ્રાર્થું છું, એ રીતે આપણે કરવું જોઈએ. પ્રત્યક્ષાવગમમ ધર્મમ, રાઈટ. પ્રત્યક્ષાવગમમ ધર્મમ એટલે આત્મનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે એવું જ્ઞાન છે. અને સુસુખમ, આ જ્ઞાન કેવું છે? સુખ આપનાર. કર્તુમ અવ્યયમ, અને એને આચરવામાં બહુ જ ઈઝી છે. અવિનાશી જ્ઞાન છે આ જ્ઞાન. કેવું છે? અવિનાશી. ગમે તે થાય આ જ્ઞાનનો વિનાશ થાય, પહેલી વાર. બીજું સુસુખમ. હવે ઘણા બધા જ્ઞાન એવા હોય કે જે મેળવવામાં બહુ તકલીફ પડે, રાઈટ. ઇવન એને પ્રોસેસ કરવામાં પણ તકલીફ પડે. દાખલા તરીકે જોઈ લો કે અષ્ટાંગ, અર્જુને જ આગળ કહી દીધું, બરાબર, કે પ્રભુ આ યોગ જે છે એને ઇમ્પ્લિમેન્ટ કરવો બહુ ડિફિકલ્ટ છે, રાઈટ. ચંચલમ હિ મન કૃષ્ણમ, અર્જુન પોતે આ શબ્દો યુઝ કરે છે. પછી જ્ઞાન યોગ હોય તો એના માટે પણ બહુ જ મહેનત કરવી પડે, રાઈટ. બહુ જ જેને કહેવાય કાગળિયા
ફેરવવા પડે, ખૂબ વાંચવું પડે, ખૂબ મનન કરવું પડે. કર્મયોગમાં પણ તકલીફ તો છે જ ટુ અ લાર્જ એક્સટેન્ટ, પણ ભક્તિ યોગ જે છે એ કેવો છે, સુસુખમ છે. ખૂબ આનંદ આવે કરતા કરતા. ભગવાનને રોજ સવારે સજાયા હોય, એને સજાવવામાં પણ આનંદ આવે, અને સજાવીને જોવામાં પણ આનંદ આવે, રાઈટ. પછી ભગવાનને સરસ ભોગ લગાવવાનો હોય તો બનાવવામાં પણ આનંદ, ધરાવવામાં પણ આનંદ, અને પછી પ્રસાદને ગ્રહણ કરવામાં પણ આનંદ, રાઈટ. ભગવાનને ચડાવેલા ફૂલ હોય સરસ મજાના, એ ચઢાવો ત્યારે આનંદ, ઉતારો પછી આપણે એને સૂંઘીએ તો એનો પણ આનંદ, ભગવાનના મંદિર આગળ જવાનો આનંદ, આપણા હાથથી સફાઈ કરવાનો આનંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘણા બધા લોકોએ આજે ઘણી બધી માળા કરી, રાઈટ. એને બોલવાનો પણ આનંદ હોય. આજે તો ફરાહાર કર્યો હોય, એક માતાજીએ લખ્યું છે આજે ખાલી દૂધ અને ફળ લીધા છે. હવે પેટ ખાલી હોય ને ભગવાનના જપ થતા હોય તો કેટલું ધ્યાન લાગે, રાઈટ. પેલું પેટ ભરેલું હોય તો જરા આમ તેમ થાય, કારણ કે જે લોહી છે એ બધું પચાવવામાં લાગેલું હોય. પેલું તો તમે એ વગર કરતા હો તો સરસ આનંદ આવે, રાઈટ. એટલે એ આનંદ છે. તો બોલવાનો આનંદ, ભગવાનના શબ્દો સાંભળવાનો આનંદ, બધાએ શ્લોક સાંભળ્યા, કેટલો આનંદ થાય. તો સુસુખમ છે. આમાં બધે સુખ જ સુખ છે, આમાં ક્યાંય કષ્ટ જ નથી, રાઈટ. એક મતલબ ભગવાન જ કે છે, આપણે ક્યાંય જોવા નથી જવાનું. આ જ્ઞાન કેવું છે, સુસુખમ. આપણને ખૂબ આનંદ આવે, રાઈટ. સુખદ અને અવ્યયમ, એટલે એકવાર આવે ને તો એનો વિનાશ ના થાય. એકવાર આપણે ભગવદ્ ગીતામાં જાણવા માટે જેટલું પ્રવેશ્યા ને, એ જ્ઞાન જે છે જન્મ પૂરો થાય પછી બીજા જન્મમાં પણ આપણી સાથે આવે છે. ભક્તિનું જ્ઞાન એવું છે, જેટલું પણ થોડુંક પણ કર્યું હશે ને એ આગળ આવશે. બહુ સરસ શ્લોક છે એનો, કોણ બોલશે? બહુ સરસ શ્લોક છે કે એ જ્ઞાન, એ થોડુંક પણ કર્તવ્ય કર્યું હશે તો મહાન ભયમાંથી બચાવીશું, ભગવાન એવું કહે છે. કયો શ્લોક છે? હાલો બોલો. 1 2 3 4 5. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો જિગ્નેશ, આવ્યા તમે એમ ને? બોલો કયો શ્લોક છે? તમારું નેટવર્ક. હેલો, અવાજ કપાય છે. Am I audible? હરે કૃષ્ણ. હા, હવે બરાબર. હરે કૃષ્ણ. Am I audible? યસ યસ, વેરી ક્લિયર. નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતો મહતો ભયાત. હરી બોલ. સ્વલ્પમપ્યસ્ય, આટલો જ થોડોક જ પ્રયત્ન, ને બહુ સરસ પ્રભુ. થેન્ક યુ ફોર જોઈનિંગ અસ. અમે તમને યાદ કર્યા હતા ચાલુ કરતી વખતે. મેં બધાને કીધું કે આપણે બધાએ પ્રેરણા લેવી જોઈએ કે જિગ્નેશ પ્રભુએ આજે 50 માળા પૂરી કરી છે અને માર્ચિંગ ટુવર્ડ 64. યસ, બહુ સરસ પ્રભુ. થેન્ક યુ ફોર. યસ પ્રભુ, તમારા આશીર્વાદ છે પ્રભુ. કૃષ્ણ પ્રભુ, દામાનિષ્ઠા પ્રભુ અને શિલા પ્રભુપાદના આશીર્વાદ. આપણે બધા આવી રીતે એકબીજાને પ્રેરણા આપતા રહીએ, અને આપણે બધાને એકબીજાને જોઈને વધારે નામ લેવાની ઈચ્છા થાય, વધારે વાંચવાની ઈચ્છા થાય, રાઈટ. મને ખૂબ ભગવાનનો હું આભાર વ્યક્ત કરું છું કે તમારા જેવા બધાનો મને સત્સંગ મળે છે, કે જેથી આપણે બધા પેલું, નહીં તો બીજા ઘણા બધા એવા હોય પણ એમને જોઈને આપણને, જેને કહેવાય ને કે ઈચ્છા નો પેલું પ્રેરણાનો ફોર્સ ના મળે. આપણે એકબીજાને જોઈને પ્રેરણા આપીએ, અને એક સરસ એવું ગ્રુપ આપણું હોય કે જેનાથી આપણે ભગવાન તરફ વધારે જોરથી આગળ વધીએ. હરી બોલ. બહુ સરસ. સો આવી રીતે શ્લોક યાદ રહી જાય. સ્વલ્પમ શ્લોક કયા અધ્યાયનો, કેટલામો શ્લોક જરાય? બીજા અધ્યાયનો. અને શ્લોક નંબર કયો છે તમે ચેક કરો, ચાલો. ઓકે બરોબર. અને તો બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, અને મારી વિનંતી છે જે લોકો પણ, ઇવન આપણે ભક્તિ વૃક્ષામાં લઈશું આ પાકો કરવામાં, પ્રભુ પાઠ પ્રભુ આપણે પાકો કરવામાં આવશે જ. ભક્તિ વૃક્ષામાં 2 થયા ને, આગળ જાશું એટલે આવશે. ઓકે પ્રભુ. વ્યવસાયાત્મિકા પહેલાનો છે, એટલે કદાચ 40માં પહેલાનો હશે એવું મને લાગે છે, 40ની આસપાસ હશે. ઓકે. સો સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, થોડોક જ પ્રયત્ન કરવાની જરૂર છે. સ્વલ્પમપ્યસ્ય અને ત્રાયતે મહતો ભયાત. કર્તુમ અવ્યયમની સાથે અને આપણે કનેક્ટ કરીએ. પ્રભુજી 40નો નંબર. 40 2.40. હરી બોલ. સરસ. સો અવ્યયમ, આ જ્ઞાન કેવું છે, એનો વ્યય ના થાય,
એટલે મારી તમને બધાને પ્રાર્થના છે કે તમને ભલે થોડુંક ડિફિકલ્ટ લાગતું હોય શરૂઆતમાં, પણ આ માર્ગમાં પાપા પગલી પાડી દેવી, બિલકુલ વિચાર્યા વગર પાડી દેવી. અવ્યયમ, આ મૃત્યુ પછી પણ સાથે રહેશે. આ દુનિયામાં આપણે કંઈ પણ મોટી મેં ડિગ્રીઓ લીધી હોય, રાઈટ, મારું બાયોડેટા બનાવો તો પહેલું આખું પાનું ભરી જાય એટલું મેં અંદર કોર્સ કર્યા હોય, એટલા મેં અંદર ડિગ્રીઓ સર્ટિફિકેટો પ્રાપ્ત કર્યા હોય, પણ એ બધું જેવો મૃત્યુનો ઝટકો લાગે ફરીથી મારે A ફોર એપલ, B ફોર બોલ, C ફોર કેટ, D ફોર ડોગ ચાલુ કરવાનું. બરાબર, ફરીથી એ કરે એ કો, બરાબર, પહેલેથી ચાલુ કરવાનું કે નહીં કરવાનું. પણ આ જ્ઞાન કેવું છે? ભગવાન કહે છે અવ્યયમ, નહીં નાશ થાય એનો, તરત જ એનો પોઈન્ટ આવશે ને ફટાક દઈને અંદરથી બહાર આવી જાય, પપ દઈને, રાઈટ. ખાલી ઉપર થોડી છારી બાજેલી હોય પેલે કેવું બુझેલા અગ્નિ જેવું. અવ્યયમ આ જ્ઞાન એવું છે. એટલા માટે રોજ આપણે કહીએ હરે કૃષ્ણના જપ કરવાના. એકે એક કરેલો જપ છે ને, એકે એક ધેટ કમ્સ વિથ અસ. બીજું ભગવદ્ ગીતાનું જ્ઞાન. જેમ જેમ અહીંયા આગળ જે શ્લોક કર્યા હોય, આપણે ભક્તિ વૃક્ષાના પહેલા ક્લાસમાં આપણે આ લીધું હતું કે મંત્ર પાકા કરવાનું પદ્ધતિ અને એનું મહાત્મ્ય, બરાબર. તો એમાં બહુ જ ક્લિયરલી આવે છે કે જન્મ જન્માંતર સુધી આપણને યાદ રહે છે. અહીંયા જો શ્લોક પાકો કર્યો છે આ જન્મમાં, બરાબર, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા, એ જે છે એ દરેક વખતે યાદ આવશે આપણને. ઇવન આ જન્મમાં પણ જયારે કોઈ બહુ ભય લાગે ને તો ફટાક દઈને યાદ આવે, ભગવાન બોલ્યા હતા સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા, બહુ જ મોટા ભયમાંથી હું તને રક્ષણ કરીશ, થોડોક પણ પ્રયત્ન કરીશ. તો યાદ આવે ને, તરત યાદ આવે, રાઈટ. અને આવતા જન્મમાં પણ આવે. આ શ્લોકો એવું કે છે કે શ્લોકો જે તમે યાદ કરો, ભગવાનના બોલેલા, ભગવાન માટેના શ્લોકો, એ શ્લોકો તમને ડેફિનેટલી ઇટ કમ્સ લાઈફ આફ્ટર લાઈફ આફ્ટર લાઈફ આફ્ટર લાઈફ. કારણ કે અમુક છોકરાઓ બોલે છે, રાઈટ, આપણે અહીંયા આગળ જોઈએ છીએ, રાઈટ. દેવ્યા માતાજી આવે છે, કેવા શ્લોક બોલે. આજે જતીન પ્રભુએ કીધું કે બપોરે પણ 3 કલાક બાળકોના ક્લાસના દર વખતે હોય છે, દર 11 વર્ષે બાળકોના 18 અધ્યાય 700 શ્લોક બોલે છે, અલગ અલગ બાળકો બોલે છે, રાઈટ. તો એ બધા કેવી રીતે બોલી શકે છે? એમના માતા પિતાને તમે કહો ને, આ તો મને પોતાને અનુભવ છે, એમના માતા પિતાને હજી પણ તકલીફ પડતી હોઈ શકે, રાઈટ. એ લોકો એટલા શુદ્ધ ઉચ્ચાર બોલી જ ન શકે, પણ બાળક બોલી શકે. એવું કેવી રીતે બને જ છે ને. માતા પિતા સ્કૂલમાં ગયા ના હોય, મારા જ જાણીતા હતા, મારા ખૂબ જેને કહેવાય ને પ્રેમાળ કુટુંબમાં, કે માતા પિતા બંને બિલકુલ ભણેલા નહીં, અને છોકરા એમના બધા જ જે કહેવાય કે ટોપ ક્વોલિટીનું ભણેલા. એક છોકરો જે છે એ કાઇન્ડ ઓફ પ્રિન્સિપાલ, એને પ્રોફેસર ઇન કોલેજ, બીજો છોકરો છે એ ડોક્ટર, રાઈટ. એટલે મતલબ કે એ જો નિહિત નથી તો આ જ્ઞાન તો ચોક્કસ નિહિત નથી, એ તો આવે જ તમારી સાથે. એટલે પ્લીઝ ડુ રિમેમ્બર, આ બધા જે શ્લોકો જે છે એ આપણે એવા ઘરેણા છે કે આપણે એકવાર લઈ લઈએ ને પછી તો હંમેશા આપણી હારે જ રહેવાના છે. પછી તો મૃત્યુ પણ ન છીનવી શકે આપણી પાસે. આ કર્તુમ અવ્યયમ, આ જ્ઞાન એવું છે, અવ્યયમ, અવિનાશી છે. તો ભગવદ્ ગીતા છે શિક્ષણનો રાજા છે. આપણે ઘણા બધા જ્ઞાન મેળવવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ, નથી કરતા હોતા? મને ઘણા બધા લોકો કે મારે તો આ પુરાણ વાંચવું છે, મારે તો આ ગ્રંથ વાંચવો છે, પેલો વાંચવો છે, ફલાણો વાંચવો છે. પણ બધા ગ્રંથોનો રાજા છે ભગવદ્ ગીતા છે. આપણે સામાજિક જ્ઞાન મેળવીએ છીએ, આયુર્વેદિક જ્ઞાન એટલે કે મેડિકલ જ્ઞાન, આપણે એસ્ટ્રોલોજીકલ જ્યોતિષ જ્ઞાન મેળવીએ છીએ, આપણે સાયન્ટિફિક નોલેજ પણ મેળવીએ છીએ, પણ સૌથી ટોપ પર ભગવદ્ ગીતા છે. તો એટલા માટે ખૂબ જરૂરી છે. આપણે દાખલા તરીકે સ્કૂલમાં આપણે સિરિયસલી સ્ટડી ના કરીએ અને ફેલ થઈ જઈએ તો ફરીથી એ જ ક્લાસમાં રહેવું પડે, રાઈટ. કોઈ ઉપાય નથી. ઇવન 5મું ધોરણ હોય તો એ 5મા ધોરણની ફાઇનલ પરીક્ષામાં હવે તો બહુ ફેલ નથી કરતા. અમારી વખતે તો રિઝલ્ટ જેવા આવે ને તો ઘણા બધા લોકોને ફેલ કરતા, રાઈટ. તો હજી એ જ છે પોલિસી, તો એ જ છે. આજે જે પહેલી એજ્યુકેશન પોલિસી આવી હજી પણ એ જ પોલિસી છે કે ફેલ થાય તો રિપીટ કરવાનો ક્લાસ, રાઈટ. તો એવી રીતે આપણે પણ એક ક્લાસમાં છીએ, આપણે બધા એક ક્લાસમાં છીએ. બહુ જ ધ્યાન રાખવાનું, આપણે બધા એક ક્લાસમાં છીએ અને એ ક્લાસનું નામ જીવન છે. જીવનના ક્લાસમાં છીએ અને આપણે બિલકુલ સિન્સિયર નથી. હું બિલકુલ સિન્સિયર નથી કે આ ક્લાસ છે અને મારે આની પરીક્ષા પાસ કરવાની છે. મને યાદ જ નથી આવતું ને. સવારે ઉઠું ત્યારથી લઈને સાંજ સુધીમાં કંઈક ને કંઈક એવા બધા કામમાં હું જોતરાયેલો રહું તો મને યાદ જ નથી કે ગમે તારે પરીક્ષા આવી જશે. ક્લાસમાં તો એટલીસ્ટ ખબર હોય કે 3 માસિક, 6 માસિક અને 12 માસિક પરીક્ષા હશે. હવે તો સેમેસ્ટર થઈ ગયા તો સેમેસ્ટરના એન્ડમાં પરીક્ષા હશે, એ ખબર હોય. અહીંયા તો ખબર જ નથી. કદાચ 5 મિનિટ પછી હમણાં જ મારી પરીક્ષા આવી જશે, મૃત્યુ આવીને ઊભું રહેશે તો શું હું તૈયાર છું? ના,
હું ગંભીર જ નથી ને મને ગંભીરતા જ નથી. એટલે જો હું એ પરીક્ષા પાસ બરાબર નહીં કરી શકું તો શું થશે? ફરીથી મારે આવવું પડશે અહીંયા આ એ જ ક્લાસમાં, રાઈટ? એ જ ક્લાસમાં કદાચ પાછલી બેન્ચ ઉપર બેસવું પડશે, રાઈટ? કે આ તો ઠોઠ નિશાળીઓ છે, આને પાછળ જવા દો. અને આ પહેલા આ બીજી વાર આવ્યો, આ ત્રીજી વાર આવ્યો. હું 84 લાખ યોનિમાં ફરીને આવ્યો, 84 લાખ વાર ફેલ થઈને હવે મનુષ્ય જન્મ આપ્યો, બેને આગલી પાટલી ઉપર બેસાડ્યો કે હવે તો પાસ થા ભઈલા, હવે બરાબર જો. તો આપણે પણ જો આમાંથી પાસ નહીં થઈએ તો મારે ફરીથી આ ચક્રમાં વારે વારે ફરવું પડશે. બહુ જ ઇમ્પોર્ટન્ટ આમાં આપણને આ ઇન્ફોર્મેશન છે. અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, અશ્રદ્ધાના, બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, અશ્રદ્ધાના, તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. અપ્રાપ્ય મામ, અપ્રાપ્ય એટલે ન પ્રાપ્ત કરી શકે, મામ એટલે મને, નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની એટલે મૃત્યુ સંસારમાં વારે વારે આવ્યા કરે છે. જુઓ શ્રદ્ધાનું મહત્વ આ શ્લોકમાં સમજાવ્યું છે. અશ્રદ્ધાના, શ્રદ્ધા ન હોવી અને ભગવાન કેટલું મોટો જેને કહેવાય કે અવગુણ ગણે છે, રાઈટ? આપણને અત્યારે તો એવું થાય કે લોકોને શરમ આવે કે હું માળા કરું છું એમ કહેતા, કે ખબર પડે કોઈને તો શરમ આવે. શું કરતા હતા? ના હું તો કશું નહીં, જસ્ટ બેઠો હતો બેઠા. તમે આજકાલ કંઈક બહુ સાત્વિક, ના આપણે કઈ સાત્વિક બાત્વિક માનતા નથી, આપણે કઈ એવું નથી, રાઈટ? ભગવદ્ ગીતાના ક્લાસમાં જાઓ છો તમે? ના આ તો શું રજીસ્ટ્રેશન કરાયું હતું એટલે મારે જસ્ટ જવું પડ્યું, રાઈટ? લોકો એવી રીતે, એટલે શરમ આવતી હોય છે. પણ શ્રદ્ધા બતાવતા શરમ આવે, મતલબ શ્રદ્ધાને કેળવવામાં પણ શરમ આવતી હોય, રાઈટ? એટલે આપણે આપણા બાળકોને એ શ્રદ્ધા જ ના આપી શકીએ. શ્રદ્ધા ન હોવી એ મોટો અવગુણ છે, એ આપણને અહીંયાથી ખબર પડે છે. કારણ કે શ્રદ્ધા હશે તો ભગવાનને જાણી શકાશે, શ્રદ્ધા હશે તો ભગવાનને જાણી શકાશે, તો જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળી શકાશે, બરાબર? આ શ્લોકનો એ મતલબ છે. એટલે આપણા ઘરમાં જે પણ બાળકો હોય નાનપણથી શ્રદ્ધા આપવી. એટલે કાલે જાનકી માતાજી વાત કરતા હતા ને એવી રીતે, એવું નહીં કે એને પટ્ટી પડાવીને બેસાડી દીધો છે, ના, આપણે કરવાનું, આપણે આપણી શ્રદ્ધા કેળવવાની, આપણું જોઈને એને શ્રદ્ધા થશે, રાઈટ? ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ. જસ્ટ ઇમ્પ્લિમેન્ટ ઇન યોર સેલ્ફ. આપણે આપણા જીવનમાં આપણે ઉતારીએ ને ઓટોમેટિક એનામાં આવી જાય, પણ આવવું જોઈએ. જો એ ના કરીએ તો આપણને માતા પિતા બનવાનો કોઈ હક નથી, એવું પ્રભુપાદ લખે છે, રાઈટ? તો એ આપણો મતલબ છે. અને બીજી વાત કે આપણામાં શ્રદ્ધા હોય ને તો એ શ્રદ્ધાથી શરમાવું ના જોઈએ, ઉલટી એ શ્રદ્ધા બતાવવી જોઈએ. એનાથી ઘણા બધા લોકોને પ્રેરણા મળે, રાઈટ? એટલે શો કરવાની વાત નથી, બરાબર? શો કાંઈ નથી કરવાનો, પણ તમે જે કરતા હો, જે માનતા હો, ચોક્કસ તમે એને બિલકુલ શરમાયા વગર તમે એને રજૂ કરી શકો. તો એનાથી શું થશે કે ઘણા લોકોને પ્રેરણા મળશે કે હા, જો આ ભાઈ, આ બેન જે છે એમને શ્રદ્ધા છે તો એમનું જીવન ઘણું બધું જેને કહેવાય કે પવિત્ર લાગે છે, રાઈટ? એવું નથી કે એમાં મુશ્કેલીઓ ના હોય, પણ એટલીસ્ટ જીવનની ક્વોલિટી સારી લાગે છે, રાઈટ? અને એમના જીવનમાં હોપ છે, આશા છે કે ક્યારેક મને ભગવાન પ્રાપ્ત થશે અને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી હું ક્યારેક બહાર નીકળીશ, રાઈટ? તો સૌથી જેને કહેવાય કે સેફમાં સેફ રસ્તો કયો છે? કૃષ્ણજીમાં શ્રદ્ધા. કૃષ્ણજીમાં શ્રદ્ધા હોય તો એ આપણા માટે બહુ સલામત રસ્તો છે. નહીં તો આ બહુ ચક્ર છે. આપણે બર્થ અગેન ડેથ અગેન મૂવી જોયું હતું, રાઈટ? કેટલી તકલીફ પડે છે આત્માને, કેટલી તકલીફ પડે છે માના શરીરમાં. ભાગવતમમાં એક આખો અધ્યાય એની પર આપેલો છે, રાઈટ? ડિટેલમાં કે કેટલું કષ્ટ છે માના શરીરમાં. આપણને જબરજસ્ત કષ્ટ છે. 9 મહિનામાં જે બાળક જે છે એ એટલું બધું અંદર જેને કહેવાય ને કે તમને એમ સમજો કે કોથળામાં મને પૂરી દીધો હોય અને મારું આખું માથું વાળી અને પગને અડાડી દીધું હોય અને એમાં મારે થોડો ટાઈમ પણ રહેવાનું હોય તો પ્રાણ નીકળી જાય, રાઈટ? એવી નાની જગ્યામાં અને બાળક જે છે જો થોડુંક પણ ભાગ્યશાળી હોય, અંદર આવે છે. ભાગવતમમાં લખ્યું છે અને મૂવીમાં પણ, કારણ કે ઇસ્કોનના ડિવોટીઝે બનાવેલું છે ને, બહુ જ ક્લિયરલી લખે છે કે ઇફ ધ ચાઇલ્ડ ઇઝ ફોર્ચ્યુનેટ, અગર બાળક જો થોડુંક પણ ભાગ્યશાળી હોય તો એને એના 100 જન્મના દર્શન થાય છે કે એણે છેલ્લા 100 જન્મમાં શું કર્યું હતું, કેમ ભગવાને નોલેજ આપે છે, કેમ એ જ્ઞાન આપે છે કે એને રિયલાઇઝ થાય, અરે ફરીથી આવી ગયો અહીંયા, હું ફેલ થઈ ગયો આ પરીક્ષામાં. અને ખૂબ હૃદયપૂર્વક ભગવાનની પ્રાર્થના કરે છે કે ભગવાન બહુ મારી મિસ્ટેક થઈ ગઈ, હવે મને હું મારું જે છે સમગ્ર ધ્યાન મારું
જે છે એ તમને અર્પણ કરું છું. એ પ્રાર્થના કરે છે. વિડીયો ફરીથી પણ જોવા જેવો છે. યુટ્યુબ પર જઈને વારે વારે જોવો. ઇંગ્લિશ ખબર પડતી હોય કે ના પડતી હોય, એમ પડવા મળશે, રાઈટ? જેવી રીતે ભગવદ્ ગીતાના ક્લાસ, હમણાં લલિત કુમાર પ્રભુએ ના કીધું, શ્લોક યાદ નથી પણ મને ખબર છે ભોક્તારમ એવું કંઈક છે. સો ઓટોમેટિકલી શબ્દો પકડાતા જ જાય, કારણ કે આ તો આપણા હૃદયની ભાષા છે ને, એટલે આવી જ જવાનું છે અંદરથી. એવું પ્રભુપાદ કહે છે ને કે ભક્તિ જે છે દરેક આત્મામાં કૃષ્ણ ભક્તિ નિહિત છે, ખાલી એને થોડો પંખો નાખવાની જરૂર છે, લઈને આવી જાય બહાર. મયા તતમ ઇદમ સર્વમ જગત અવ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વવસ્થિત. મયા તતમ ઇદમ સર્વમ, આ જગત, સમગ્ર જગત મારા વડે, જગત અવ્યક્ત મૂર્તિના, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. મત સ્થાની સર્વભૂતાની, એટલે બધા જીવો મારામાં છે. ન ચાહમ ન ચા અહમ તે સ્વવસ્થિત, પણ હું તેમનામાં નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આપણને એવું લાગે કે ભગવાને પહેલા તો કીધું હતું કે હું બધાના હૃદયમાં પરમાત્મા તરીકે વસું છું, પણ હવે કેમ એવું કહે છે કે હું તેમનામાં નથી, તેઓ મારામાં છે? શું કામ એવું કહે છે? કારણ કે અહીંયા આગળ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે ભગવાન જે છે એ એમના ઓરિજિનલ જે સ્વરૂપ છે એમનું, શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ, એ ભગવાનના ગોલોક વૃંદાવન ધામમાં એ ભગવાન પોતાના ભક્તો સાથે લીલા કરી રહ્યા છે, રાઈટ? અને એમનું પરમાત્મા લોકલાઇઝ સ્વરૂપ છે જે એ અહીંયા છે. ભગવાનનું જે શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ છે એ એમના ધામમાં છે, એટલે હું તેમનામાં નથી, સર્વ જીવો મારામાં છે, એવું કહી રહ્યા છે. આ સરસ એક ફોટો છે. એ ફોટામાં અદ્ભુત જેને કહેવાય કે ઘટનાનું વર્ણન છે. તો લેટ મી આસ્ક સમબડી. આરતી મેવાડા માતાજી, હરે કૃષ્ણ. 1 2. હા માતાજી, તો આ દ્રશ્ય કયું છે? જશોદા માતા અને કૃષ્ણ ભગવાન એમનું વિરાટ સ્વરૂપ બતાવો. ઓલમોસ્ટ ઓકે. યસ, થેન્ક યુ માતાજી. યસ, પરેશ પ્રભુ બોલો, થોડુંક એડ કરો અથવા આને થોડું મોડિફાય કરો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ, બોલો. આપણા કનૈયા છે ને માટી ખાધી છે, અને એના ગોવાઈઓ કે છે માને કે માટી ખાધી છે, ત્યારે કનૈયોને ના પાડે છે કે માં મેં માટી નથી ખાધી. તો પછી એને કહે છે કે તું તારું મોઢું ખોલીને વચ્ચે બતાવ. તો જયારે મોઢું ખોલે છે ત્યારે માને એને પૂરા બ્રહ્માંડના દર્શન કરાવે છે. હરી બોલ, સરસ. બ્રહ્માંડ દર્શન. યસ. જયશ્રી માતાજી, તમે શું કહેતા હતા? બસ એ જ કે માટી ખાધી છે કે નહીં, ખોલાવે છે ને ત્યારે દર્શન કરાવે છે. યસ. સો આરતી માતાજી એ બ્રહ્માંડ જેને કહેવાય ને કે એ બતાવે છે, વિરાટ રૂપ ભગવાન અર્જુનને બતાવે છે. આપણે 11મા અધ્યાયમાં જોશું. અહીંયા પણ એના જેવું જ એક જેને કહેવાય ને કે સ્વરૂપ છે, જેને કહેવાય બ્રહ્માંડ દર્શન, એ બતાવે છે. યસ. તો બહુ સરસ, અદ્ભુત. ઇસ્કોનના ભક્તોના જે ચિત્રો હોય છે ને, આપણને હૃદય ગમે લાગે, રાઈટ? સાક્ષાત જાણે કે કૃષ્ણજી અહીંયા આગળ લાલા સ્વરૂપે છે અને જશોદા મૈયાને બતાવી રહ્યા છે, એવું લાગે. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાન એવું કહે છે મારામાં બધું છે. તો એ વસ્તુને અનુરૂપ આ ચિત્ર છે કે ભગવાને યશોદા મૈયાને બતાવ્યું છે કે એમના મોંની અંદર આખું બ્રહ્માંડ દેખાય છે, એટલે એમની અંદર બધું જ વસે છે, એવું ભગવાન અહીંયા આગળ આ એક પ્રસંગ દ્વારા જેને કહેવાય ને કે પ્રૂવ કરે છે. એવું કહે ને કે ભાઈ તમે એમ કહો છો કે બધું મારામાં છે, તો પ્રૂવ કરી બતાવો, સાબિત કરી બતાવો. સાબિતી વગર કેમ ચાલે? આ લ્યો સાબિતી, સાક્ષાત સાબિતી. એમના મોંમાં આખું બ્રહ્માંડ દેખાય છે યશોદા મૈયાને. આપણે જે કોઈ પણ ગિરી ગોવર્ધનની પરિક્રમામાં ગયા હોય, 21 કિલોમીટર ચાલવાનું છે, અને હવે પ્રભુ 24મી એનાઉન્સ પણ કરે છે. ગઈકાલે પણ અમારી મીટિંગ હતી અને પ્રભુએ કન્ફર્મ કીધું કે હી ઇઝ ગોઈંગ ટુ એનાઉન્સ વેરી સૂન. ઇનફેક્ટ એમને કીધું કે અમુક લેંગ્વેજીસમાં તો 100 કરતા વધારે લોકોએ ટિકિટો બુક કરાવી દીધી છે. સો એટલો બધો ઉત્સાહ છે જોઈન કરવાના. અને ત્યાં આગળ જયારે આપણે આ પરિક્રમા કરીએ ત્યારે એક બ્રહ્માંડ ઘાટ આવે, એનું નામ બ્રહ્માંડ ઘાટ, અને ત્યાં સરસ પગથિયા બનાવેલા છે અને ખાસા ઊંડે સુધી, અને નદીમાં આપણે યમુનાજીમાં જઈને સરસ ડૂબકી લગાવી શકીએ. અને પછી બાજુમાં નાનું મંદિર છે સરસ, અને ત્યાં આગળ પ્રસાદમાં પ્લાસ્ટિકની એની અંદર બાંધીને માટી આપે, ત્યાંની પ્રસાદમાં માટી આપે. બોલો, કારણ કે કૃષ્ણજીએ ત્યાં માટી ખાધી હતી, એટલે ત્યાંનું એનું મહત્વ છે.
પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા છે કે બધું જ ભગવાનની અંદર છે, રાઈટ? 24 ફેબ્રુઆરી જે છે એ જ ને આપણું? હા, 24 ફેબ્રુઆરી થી 1 માર્ચ. મેં પણ ટિકિટ કરાવી લીધી. હરી બોલ, બહુ સરસ. સો જેને પણ કરાવી હોય બધા ગ્રુપમાં નાખતા રહેજો, એટલે આપણને બધાને ઇન્ફોર્મેશન મળે કે કોણ કોણ જાય છે, ક્યાંથી જાય છે, કઈ તારીખે. પ્રભુજી એટલે 23 તારીખે નીકળશો ને? હા, 23મી. અને હા, પ્રભુજી એવું પણ કહેતા હતા કે આપણે લગભગ 501 જણા થાશું અને બધા ચાલી ના શકે તો 201 જણા માટે તો રિક્ષા પણ કરાવવી પડશે. સો જ્યાં પોઈન્ટ હોય આગળ ત્યાં આગળ જઈને ઉભા રહે, બરાબર, અને પછી પેલા ચાલવા વાળા આવે. એટલે ઇટ્સ હોલ ડે પ્રોગ્રામ ને. ગિરનારનો આપણે ગિરી ગોવર્ધનની પરિક્રમા કરશું તો એ તો 21 કિલોમીટર એટલે સવારથી સાંજ સુધી ચાલે, એટલે એમાં એ રીતનું પ્લાનિંગ છે, એવું કહેતા હતા. મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. જુઓ, લોકો એવું કહે છે કે ભગવાન આયા ને, ભગવાન આપણા જેવા જ માણસ હતા, રાઈટ? ભગવાન પણ જેને કહેવાય કે આપણી જેમ જ ખાય પીવે ને ઊંઘે ને જાગે ને, ભગવાન ભગવાને એ જ બધું કર્યું જે આપણે કરીએ છીએ. આપણે એમનામાં ફેર શું? ભગવાન ફરીથી કહે છે, રાઈટ? આગળ પણ કીધું હતું પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય, અહીંયા આગળ પણ કહે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. શું કામ વારે વારે કહે છે? કે આપણે સમજવું જોઈએ, આપણા મનમાં બેસવું જોઈએ, આપણે 100% જેને કહેવાય કે વિશ્વાસ આવી જવો જોઈએ કે આ પ્રકૃતિ જે છે એ ભગવાનના કંટ્રોલમાં છે. મયા અધ્યક્ષેણ, અધ્યક્ષ એટલે તો ખબર ને, અધ્યક્ષ કોણ હોય? કોઈ પણ સંસ્થા હોય એમાં અધ્યક્ષ કોણ હોય? કે જેના અંદરમાં બધા હોય, બધા એનું કહ્યું માને, બરાબર? એ જે કહે એ પ્રમાણે બાકી બધા લોકો એમને જે કામ કરવાનું હોય કરે, અથવા તો ચેન્જ કરવાનું હોય તો ચેન્જ કરી નાખે, રાઈટ? એવી રીતે ઘણા બધા, એક નાનું જ ઉદાહરણ, ઘરમાં ઘણીવાર ખાવાનું શું બનાવવું છે તો એક ઘરના જે અધ્યક્ષ હોય એને પૂછવામાં આવે, રાઈટ? એવી રીતે તો મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, પ્રકૃતિ ભગવાનના કંટ્રોલમાં છે. ભગવાન ભલે અહીંયા આગળ આવે, તમારી મારી વચ્ચે અને ભગવાનની વચ્ચે શું ફેર છે કે આપણે બધા જે છીએ આપણે પ્રકૃતિના કંટ્રોલમાં છીએ, રાઈટ? ત્રણેય ગુણો, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ, આપણે 14મા અધ્યાયમાં જોઈશું કેટલા નચાવે મને, રાઈટ? ઘણીવારમાં સત્વગુણ, ઘણીવારમાં, એટલે કોમ્બિનેશન એના જાતના. અને પણ ભગવાન જે છે આવે ત્યારે બધા ગુણોની ઉપર છે ભગવાન તો, રાઈટ? સૂયતે સચરાચરમ, સચરાચરમ, ચર અને અચરનો સરવાળો એટલે ચરાચરમ, બરાબર? સૂયતે એટલે સર્જાય છે, રાઈટ? હેતુ નાને ન કૌંતેય જગદ્વી પરિવર્તતે, એટલે આ જગત જે છે એ ઘડીકમાં ઉત્પન્ન થાય ને ઘડીકમાં નષ્ટ થાય. મને નથી દેખાતું, કારણ કે મારું જીવન તો કેવડું, આટલું થોડાક વર્ષોનું મારું જીવન, મને શું ખબર પડે? પણ છતાંય મારા જીવનમાં ઘણા બધી ઉત્પત્તિનો નાશ જોયું, ઘણા લોકોને જન્મતા જોયા, ઘણા લોકોને મરતા જોયા, રાઈટ? ઘણા વસ્તુઓ એવી છે કે જેનો ઉત્પત્તિ થઈને મારા સામે જ એનો વિનાશ થયું કે ના થયું, રાઈટ? એવી રીતે જગત પણ આખું જે છે એ પણ ઉત્પન્ન થયું છે અને વિનાશ થયું છે. ફરક એટલો છે કે મારું આયુષ્ય એટલું લાંબુ નથી કે હું એ મારી નજર સામે થાય તો જોઈ શકું, અધરવાઇઝ કન્ટિન્યુઅસ ચાલુ જ છે. અને કોના અંડરમાં ચાલે છે આ બધું? ભગવાનના અંડરમાં ચાલે છે. માયા અધ્યક્ષેણ પ્રકૃતિ. ચર અને અચર એટલે કે અચર એટલે શું? કે જે સ્થિર એક જગ્યાએ છે, લાઈક વનસ્પતિ છે અથવા પર્વતો જે છે, બધું એક જ જગ્યાએ છે, રાઈટ? અને ચર, એ ચર એટલે આપણે બધા જે 2 પગે ચાલવા વાળા, 4 પગે ચાલવા વાળા, ઉડવા વાળા, તરવા વાળા, આ બધા શું એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય. આ બંનેને જે છે એને ઉત્પન્ન ભગવાન કે પ્રકૃતિ મારા અંડરમાં કરે છે. અલગ અલગ યુગોમાં જે છે ભગવાન જે છે એ અલગ અલગ રીતે પધારે છે, રાઈટ? આપણે આ જોયેલું છે. સત્યયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપર યુગમાં અને કલિયુગમાં અલગ અલગ રૂપે ભગવાન આવે છે, રાઈટ? અને આ બધા જે જગત છે એ બનતું રહે છે, નાશ પામતું રહે છે. અવજાનંતિ મામ મૂઢા માનુષિંતનમાશ્રિતામ પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ. જો આપણે ભગવાનને ન સમજી શકીએ તો આપણે મૂર્ખ છીએ, એવું ભગવાન કહે છે, રાઈટ? ક્યારેક કહે ને માતા પિતા કહે ને કે મારો આ બાળક છે એમાં થોડી બુદ્ધિ ઓછી છે, પ્રેમ હોય, ખૂબ પ્રેમ હોય, પણ કહેવું પડે ને. કહેવાથી શું થાય કે બાળક પણ સમજે કે ભાઈ મારે અમુક જગ્યાએ સુધારવાની જરૂર છે. હું કહું જ નહીં, હું એવા આજનો પ્રેમ બતાવું મારા બાળકને તો બાળક જે છે એ તો ઉલટું એનું ખરાબ થાય, રાઈટ? એનું ખરાબ થાય ને. હું એને હંમેશા છાવર્યા જ કરું, કંઈક ખોટું કરે, કંઈક વસ્તુ ચોરીને લઈ આવે, કંઈક કોઈને ખરાબ રીતે કંઈક બોલીને આવે,
કાંઈક કોઈને કાંઈક મારીને આવે ખરાબ ખોટી રીતે, તો એ બધું જયારે આવે ને ત્યારે પણ હું એમ કહું, ના ના બેટા કાંઈ વાંધો નહીં, હું બેઠો છું ને. જો આ રીતે હું કયા કરું તો બાળકને છેલ્લે તો એનું તો નુકસાન જ થવાનું, કારણ કે હું દર વખતે હું તો એને સપોર્ટ નથી કરી શકવાનો, રાઈટ? તો પણ ભગવાન એવા નથી. ભગવાન જે છે એ કહે છે કે મારા બાળકને કહેવું પડશે ને કે બેટા આમ કરીશ ને તો આ તારી મૂર્ખામી ગણાશે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે અવજાનંતિ મામ મૂઢામ માનુષીમ તનુમાશ્રિતામ. મૂઢ લોકો, મૂર્ખ લોકો જે છે એ જ્યારે પણ હું આ પૃથ્વી ઉપર આવું છું તો ત્યારે એવું માને છે માનુષીમ તન આશ્રિતામ, હું આ જે છે મનુષ્ય રૂપના શરીરમાં હું આશ્રિત છું એવું માને છે. એ વાત ખોટી છે. ભગવાન એવું કહે છે એ વાત તદ્દન ખોટી છે. હું મનુષ્યના શરીરમાં આશ્રિત રહેતો. આપણો દેહ છે એ કેવો છે? આપણો દેહ છે પંચમહાભૂતોનો છે. ભગવાનનો દેહ કેવો છે? દિવ્ય છે, એઝ ઇટ ઇઝ. ભગવાન હંમેશા તરુણ સ્વરૂપે રહે છે, રાઈટ? એ જ એમનું જે નવ યૌવન સ્વરૂપ છે એમનું એવું ને એવું જ છે. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામિ. કરોડો કંદર્પ, કરોડો કામદેવોને મોહિત પ્રમાણે. કામદેવ છે એ સૃષ્ટિના અનેક જીવોને, ઇવન મોટા મોટા જે છે દેવી દેવતાઓને મોહિત કરે છે. પણ એવા કરોડો કામદેવને મોહિત કરે એવું ભગવાનનું સ્વરૂપ છે. એટલે જો આપણે એવું માનીએ કે ભગવાન જે છે સામાન્ય વ્યક્તિ હતા અને કોઈ એક વ્યક્તિની જેમ જન્મ્યા અને જીવ્યા અને મરી ગયા, તો આપણે જે છે મૂઢ કેટેગરીમાં આવીશું. આપણે મૂર્ખ છીએ, રાઈટ? પરમ ભાવમ અજાનંતો, એટલે મારો પરમ ભાવ છે, મારી જે દિવ્યતા છે અજાનંતો, એ જાણતા નથી. મમ ભૂત મહેશ્વરમ, હું કોણ છું? બધા જીવોનો મહેશ્વર, બધા જીવોનો સર્વોપરી સ્વામી છું. હવે આવું પોતે ભગવાન કહે છે. ભગવાન કેનવાસિંગ કરે છે, રાઈટ? ભગવદ્ ગીતામાં સરસ આ મૂકી દીધું. કેના માટે? આપણા માટે. ભગવાનને શું વાંધો છે કે હજી હું બીજા 84 લાખ યોનિમાં લાખો વખત હું જન્મ લઈશ? ભગવાનને શું વાંધો છે? એમને કાંઈ વાંધો નથી. પણ જેવી રીતે પેલું બાળક દુઃખી થતું હોય તો એના માતા પિતાને દુઃખી થાય, ના જલ્દી પાછું આવી જાય તો સારું. મારા ઘરમાં તો જેને કહેવાય ને કે ખૂબ ધન સંપત્તિ છે પણ મારો છોકરો અહીંયા આવતો નથી એટલે એને ઠોકરો ખાવી પડે છે. બહુ દુઃખ થાય પિતાને. એવી રીતે એમને પણ દુઃખ થાય છે. એટલે કહે છે જો હું કોણ છું? હું મમ ભૂત મહેશ્વર, હું બધા જ જીવોનો સર્વોપરી સ્વામી છું એવું ભગવાન કહે છે. પરમ ભાવમ અજાનંતો. આપણે ભગવદ્ ગીતામાં વાંચીએ ને તો આ ભગવાનનો પરમ ભાવ આપણને જાણવા મળે. એટલે આપણા કેટેગરીમાંથી બહાર આવી જઈએ. પરમ ભાવ અજાનંતોમાંથી પરમ ભાવ જાનંતો. આપણે જાણતા થઈ જઈએ કે ભગવાનનો ભાવ પરમ છે, રાઈટ? આપણે આ શ્લોક વાંચવાનો, આ શ્લોકનો ભાવાર્થ વાંચવાનો, આ શ્લોકનો અનુવાદ વાંચવાનો આટલો ફાયદો થવો જોઈએ કે મારે મૂળ કેટેગરીમાં નથી રહેવું. મારે એ જાણવું છે કે ભગવાન જે છે એમનો ભાવ પરમ છે અને બધા જીવો એટલે વનસ્પતિઓ, પક્ષીઓ, પ્રાણીઓ, મનુષ્યો બધાના એ કેવા છે? સર્વોપરી સ્વામી છે. મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ સ્તા. કેવું છે આ જુઓ? મોઘ આશા એટલે આવા લોકો જે છે કે જે ભગવાનને એમ માને કે સામાન્ય વ્યક્તિ છે, એ લોકોની આશાઓ કેવી હોય છે? એકદમ મોહગ્રસ્ત થયેલા હોય, રાઈટ? મોઘ કર્માણો. મોઘ એટલે કામ વગરના કામમાં, કામ વગરના, જેને કહેવાય ને કે અર્થ વગરના કામમાં એ લોકો પરોવાયેલા હોય. આખો દિવસ કે ઓહો કેટલું કામ છે, મારે તો આ ઠીક કરવાનું, પેલું ઠીક કરવાનું, સંબંધોમાં ઠીક કરવાનું, ને મારે તો મારા ધંધાર્થે અથવા વ્યવસાય જે કંઈ પણ હોય એમાં પણ ઠીક કરવાનું, ને મારે બધું મોઘ કર્માણું ચાલ્યા જ કરે. મોઘ જ્ઞાના વિચેતસ. એમનું જ્ઞાન પણ કેવું હોય? મોઘ જ્ઞાન, મોહગ્રસ્ત અવસ્થામાં. રાક્ષસીમ આસુરીમ ચૈવ એટલે એમની જે વૃત્તિ કેવી હોય? રાક્ષસી ને આસુરી. અને પ્રકૃતિ મોહિનીમ શ્રિતા એટલે એવું લાગે જ નહીં એમને કે ભગવાનને જાણવાની જરૂર છે, કે ભગવાનનો પરમ ભાવ જાણવાની જરૂર છે, ભગવાનને આપણા પ્રત્યે પ્રેમ છે, સર્વિદમ સર્વભૂતાનામ, બધા જ ના સર્વોપરી મિત્ર છે એ જાણવાની મારે કઈ જરૂર નથી. ભગવદ્ ગીતામાં મારે શું કામ ટાઈમ ઇન્વેસ્ટ કરવાનો? મારે શું કામ મહેનત કરવાની? કેટલા બધા છાપા આવે છે, બધું વાંચવું પડે રોજે રોજનું, કેટલી બધી જાતની ઇન્ફોર્મેશન આવે છે, શું કામ એ બધી ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ ના વાંચવું? શું કામ ભગવદ્ ગીતા વાંચવું? તો પણ આપણે એ નહીં વાંચીએ તો કેવું? આપણી પ્રકૃતિ રાક્ષસી આસુરી થઈ જાય અને આપણે જે મોહિની એટલે આપણે મોહિત થઈ જઈએ, કારણ કે એટલું બધું મોહ પામવાનું છે મને, મારા માટે, મારી ઇન્દ્રિયોને ખેંચવા વાળું, કે મને એમાં બધામાં ઇન્ટરેસ્ટ વધારે જાગે, રાઈટ? મહાત્માનસ્તુ મામ પાર્થ. હવે કેવા લોકો
ભગવાનને જાણે છે અથવા ભગવાન વિશે જાણવાનો પ્રયત્ન કરે છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. ફરીથી પાર્થ બોલ્યા છે, યાદ કરવાનું. જ્યારે જ્યારે પાર્થ બોલે ને ભગવાન, ત્યારે મનથી કુંતી દેવીને નમસ્કાર કરી દેવાના. ભગવદ્ ગીતાનું જ્ઞાન જેટલું અંદર ઉતારવું હોય ને એટલું ભગવાનના ભક્તોને જાણીને, એમના ભક્તોના જે ક્રિયાકલાપોને જાણીને, ભક્તોની ભક્તિ કરવાની રીતોને જાણીને આપણે એમના પ્રત્યે જેટલો પણ આદર ભાવ કેળવતા જઈએ ને એમાં જ્ઞાન અંદર ઉતરવું બહુ સરળ થતું જાય. આ ઘણા બધા ભક્તોનો અનુભવ છે. અને આગળ આપણે ભક્તિ રસામૃત સિંધુ જે લેવલ 2 અત્યારે લઈએ છીએ, પછી લેવલ 3 આવશે, તો એમાં પણ આવે છે. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ જેને કહેવાય ને કે ઇન્ફોર્મેશન છે કે ભગવાન બી શું કામ વારે વારે અર્જુનને પાર્થ કહીને બોલાવે છે. ભગવાન પોતાના ભક્તને યાદ કરે છે, એમના ભક્ત પૃથા માતાજી એમને યાદ કરે છે, રાઈટ. અને એ દ્વારા આપણને પણ ઇનડાયરેક્ટલી જેને કહેવાય ને કે હિન્ટ આપે છે. અર્જુનને પણ પાર્થ કહે છે એટલે અર્જુનને પણ યાદ કરાવે કે તારી માતા કેટલી મોટી ભક્ત છે, રાઈટ. અને આપણને પણ યાદ આવવું જોઈએ કે કુંતી દેવીને યાદ કર્યા. જુઓ ભગવાને કેવા યુદ્ધની વચ્ચોવચ 18 અક્ષોણી સેના જેને મારવા મરવા માટે તત્પર છે, એવા સમયે જયારે આમ 1 સેકન્ડનો ટાઈમ નથી ત્યારે પણ કુંતી માતાને ભગવાન યાદ કરે છે. મહાત્માનસ્તુ મામ પાર્થ, કારણ કે કુંતી માતા આવા મહાત્મા છે. કુંતી માતા આવા મહાત્મા છે. જુઓ, મહાત્માનું જયારે વર્ણન આવ્યું તો કુંતી માતાનો પુત્ર કેમ કીધો? દૈવીમ પ્રકૃતિમાં આશ્રિતામ. એમની પ્રકૃતિ કેવી છે? દૈવી છે. ભજન્ત્ય અનન્ય મનસો. કુંતી માતા કેવી રીતે ભગવાનને કયા મનથી ભજે છે? અનન્ય મનસો. અનન્ય. અનન્ય એટલે શું? અનન્ય એટલે શું? અનન્યનો ગુજરાતી અર્થ કે અંગ્રેજી અર્થ શું થાય? કોઈ કહેશે એના જેવો બીજો શબ્દ? અનન્ય એટલે શું? One and only one. Only one. એના સિવાય કોઈ નહીં. એના સિવાય કોઈ નહીં. યસ. હજી કોઈને કઈ આપવો છે બીજો શબ્દ? બંને એકદમ પરફેક્ટ આન્સર છે. અનંત. અનંત આવે. ઓહો, ઓકે, અનંત. થેન્ક યુ નિરંજન. એનો અંત નથી, અનંત. હા, અનંત. અનન્ય. અનન્ય શબ્દની આપણે એક ને માત્ર એક. અનન્ય. અવિચળ મનથી. અનન્ય. પ્રભુજી પરમ. અજોડ. એક ને માત્ર એક. ઓકે, એક અને માત્ર એક. અનન્ય નહીં, એક જ. એક જ, બરાબર. યસ, થેન્ક યુ. બધાએ જે આવી રીતે સરસ જવાબ આપ્યા, ભૂમિન પટેલ અને બધા જ બહુ જ સરસ. થેન્ક યુ વેરી મચ. અનન્ય, એક અને માત્ર એક. અનન્ય એટલે શું? એક જ હોય, રાઈટ. એક જ વસ્તુ. ઘણી વાર એવું હોય ને કે એવી વસ્તુ હોય કે જે એનું બીજું જોડકું જ ના હોય. દાખલા તરીકે એવું આપણને કંઈક બનાવવું હોય ને, કોઈ રત્ન હોય કે કંઈક આભૂષણ હોય કે કાંઈ બી, તો બહુ તકલીફ પડે, રાઈટ. બહુ જ તકલીફ પડે એવું કરવામાં. એવું કે ભાઈ એક મોટી ઇમારત કોઈ બાદશાહે બનાવી અને પછી ઇમારત બનાવવા વાળાના હાથ કાપી નાખે, રાઈટ, કે બીજું ના બનવું જોઈએ એવી રીતે. પણ તમે જુઓ, સૃષ્ટિમાં ભગવાને છે ને હરેક વ્યક્તિને અલગ બનાવ્યો છે. કોઈ એક વ્યક્તિ જે છે બીજા વ્યક્તિથી મળતો આવતો, ઇવન ટ્વિન્સ હોય એક સાથે જન્મેલા, તોય બે એકબીજાથી ઘણા બધા રીતે અલગ હોય, રાઈટ. ઘણી બધી રીતે. જરા ડિટેલમાં જુઓ તો ખબર પડે. દેખાવમાં અલગ હોય, વિચારોમાં અલગ હોય, એમના ડિસિઝન્સમાં અલગ હોય. એવું બની શકે છે. એવું જ બને છે ને, રાઈટ. એક છોડ બીજા છોડથી અલગ છે. કોઈ બે છોડ એકબીજાથી સરખા નથી, રાઈટ. કોઈ બે છોડ લઈ લો તમે, વાઘ, સિંહ, ગમે તેવા પ્રાણીઓ લઈ લો, દરેક પ્રાણી બીજા પ્રાણીથી અનેક રીતે અલગ, એની સાઈઝ અલગ, એની વેઇટ અલગ. તો ભગવાને તો બધું અનન્ય બનાવ્યું છે, રાઈટ. પણ આપણે જે છીએ આ બધા અનન્યમાં ખોવાઈ ગયા છીએ. પણ ભગવાન શું કહે છે કે તમારે કેવી રીતે, કેવા મનથી મને મારી ભક્તિ કરવી જોઈએ? અનન્ય મનથી. જ્યારે હું ભોગ લગાવું ભગવાનને તો મારા મનમાં એક અને એક ભગવાન જ આવવા જોઈએ કે ભગવાન અત્યારે બીજું કોઈ નથી અહીંયા આગળ, રાઈટ. નથી મારો મોબાઈલ પડ્યો, નથી મારા ઘરમાં બીજું કોઈ, નથી અહીંયા આગળ બીજું કોઈ. અત્યારે આ મારો ધરાવેલો ભોગ ને તમે બે છે, બરાબર. હું એ નથી આમ કરીને આમ પાડું. જેના ઘરમાં વ્યવસ્થિત મંદિર હોય તો પડદો બી રાખે, એ મૂકી અને પછી પડદો બંધ કરી દે. પછી કે ભગવાન જમી લ્યો, પછી ઘંટડી વગાડે, પછી શ્લોક બોલે, પછી પાછો થોડી વાર વેટ કરે, રાઈટ. ત્યાં સુધી મેં બી થોડા હરે કૃષ્ણ કરે. જેટલું ભગવાનને જમવામાં એ કીધું હતું ને આપણે કે આપણે એટલું આપીએ કે 16 વર્ષનો છોકરો જમે, અને અથવા તો જેટલું આપીએ 16 વર્ષના છોકરાને જમતા જેટલો સમય લાગે એટલો સમય વેટ કરવું પડે, અને પછી આપણે ઘંટડી વગાડીને લઈએ, બરાબર. તો અનન્ય મનથી કરવું પડે. કુંતી માતાજી એવા અનન્ય મનથી કરતા હતા.
ભજન્તે અનન્ય મનસો. જ્ઞાત્વા ભૂતાદિમાં વ્યયમ. તો એવી રીતે કરીએ તો શું થાય ફાયદો? કે આપણે આ બધા જ જે જીવો છે, ભૂત એટલે જીવો એટલે બધા જ આવી ગયા, પ્રાણીઓ, મનુષ્યો, પક્ષીઓ. જ્ઞાત્વા ભૂત આદિ, આ બધા જ જીવોના આદિ કોણ છે? ભગવાન છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ. બરાબર, અનાદિ એટલે બધાના આદિ છે. સૌથી પુરાણા આપણા ઘરમાં કેવા હોય? ઘણીવાર દાદાના પપ્પા હોય. કોકના, મેં જાણ્યું હતું મારા એક મિત્રના ઘરમાં એના દાદાના પપ્પા હતા, રાઈટ? એટલે એ જીવતા હતા, એમ હતા એટલે હોય તો ખરા પણ જીવતા હતા. તો એવી રીતે આપણને લાગે કે આ સૌથી જૂના હો, આમને બધી ખબર હોય ઘરમાં ક્યારે શું થયું હતું, કોના પ્રસંગમાં કોણ વાંકું પડ્યું હતું, કોણે શું કર્યું હતું, કોણ અલગ રીતે જીવ્યું હતું, કોણ બધું છોડીને અલગ જતું હતું, બધું જ ખબર હોય. એવી રીતે આદિ એટલે ભગવાન કે છે હું બધા જ જીવોનો આદિ છું. અને કેવો છો? ફરીથી પેલો શબ્દ આવ્યો, આગળના શ્લોકમાં પણ આવ્યો હતો, અવ્યયમ, અવિનાશી. એટલે ભગવાન, જો આપણે ભગવાનને અનન્ય મનથી આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘણા બધા જે આપણા ક્લાસ પછી માળા કરવા રોકાતા હોય છે, ઘણા બધા લોકોના આમ આપણે અવાજ સાંભળીએ ને તો એવું લાગે ખૂબ અનન્ય મનથી જપ કરી રહ્યા છે, રાઈટ? એવું લાગે. ગઈ વખતે એક મિતા માતાજી હતા, એ જપ કરે તો આમ એવું લાગે કે ખરેખર આમ બીજું કાંઈ એમના ધ્યાનમાં છે જ નહીં. એવી રીતે તો એ રીતે જયારે કરીએ ને તો આપણને ખબર પડે કે ભગવાન કેવા છે, બધા જ જીવોના આદિ છે અને અવિનાશી છે, એમનો ક્યારેય વિનાશ થતો નથી, એવા છે. માધવેન્દ્રપુરીની સરસ ઘટના આવે છે. માધવેન્દ્રપુરી મહારાજ જે છે એ વૃંદાવનમાં બેઠા હોય છે અને એમને ભગવાનનું નામ લેવામાં એટલો એ ને કે મારે માગવા જ નથી જવું. કંઈક આવે તો ખાય, ના આવે તો નહીં ખાવાનું, બરાબર? ઝાડની નીચે બેસીને કન્ટિન્યુઅસ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ચાલુ જ રહે. પછી ભગવાનને થયું કે આ તો કંઈ માગશે નહીં, એટલે ભગવાન ગોવાળ બનીને જાય છે અને કહે છે કે બાબા તમે અહીંયા આગળ શું કરો છો? કે તમને મારી ગાયોનું સરસ તાજું દૂધ લાવ્યો છું, તમે લ્યો. એટલે માધવેન્દ્રપુરી કહે છે કે તું કોણ છે છોકરા? હું કે અહીંયા ગાયો ચરાવવા રોજ આવું છું, કે હું તમને જોઉં છું, તમે અહીંથી હલ્યા જ નથી, કે કાલે બી આવ્યો તો ત્યારે તમે અહીંયા બેઠેલા હતા, આજે બી આવ્યો તમે અહીંયા છો, એટલે મને લાગે છે કે મારી જે ગાયોનું સરસ દૂધ છે તમને આપવું જોઈએ, એટલે હું તમને આપવા આવ્યો છું. માધવેન્દ્રપુરી કે છે સારું રાખતું, હું લઈ લઉં છું. એટલે કે સારું તમે પી જાજો, કે મારે આ દોણી લઈ જવાની છે, એની જે વાસણ છે એ લઈ જવાનું છે. એટલે કે સારું. માધવેન્દ્રપુરી જે છે એ દૂધ ભગવાનને અર્પણ કરી અને પછી પોતે ગ્રહણ કરે છે. જેવું દૂધ ગ્રહણ કરે છે એમને બહુ તરત જ નિંદ્રા, એટલે કે જેને કહેવાય ને કે સામાન્ય એ આવે. આપણા બધાની નિંદ્રા કેવી હોય કે મારી નિંદ્રામાં મને તમસ બહુ આવતું હોય, કે મારી ચેતના જ જે હોય એ કંટ્રોલમાં ના રહેતી હોય, રાઈટ? એટલે મને કાંઈ ખબર ના હોય, હું ઊંઘી જાઉં તો ત્યારે કે શું ચાલી રહ્યું છે, શું થવાનું છે, મને ખબર ના હોય. પણ આ બધા જે ભગવાનના ભક્તો હોય એમની નિંદ્રા તો કેવી હોય? એ શુદ્ધ નિંદ્રા. નિંદ્રામાં પણ એ ભગવાન, એમની ચેતના જે છે ભગવાનના એમાં હોય, ઊંઘી જાય છે અને એમને સ્વપ્નમાં શ્રી કૃષ્ણજી પોતે દર્શન આપે છે. એને કહે છે કે જો પેલું કે હમણાં જ હું તને દૂધ આપી ગયો કે દોણીમાં, એ હું જ હતો, અને હું જે છે એ મારું જે વિગ્રહ જે છે, મારા વિગ્રહ સ્વરૂપે હું આ તળે જે પેલી ટેકરી છે ને એની અંદર હું દટાયેલો છું, કે મને જલ્દી બહાર કાઢ, કે બહાર કાઢવાની વ્યવસ્થા કર. અને માધવેન્દ્રપુરીની આંખ ખુલી જાય છે, જોવે છે તો ખરેખર પેલો ગોવાળીઓ ત્યાં હોતો જ નથી, અને દોણી એની એ જ પડી હોય છે, વાસણ. જાગે છે, ગામના લોકોને બોલાવે છે અને દરેક પેલી ટેકરી ઉપર લઈ જાય છે, ખોદાવે છે, અને અંદરથી ભગવાનનો સાક્ષાત વિગ્રહ નીકળે છે. હરી બોલ. કયો વિગ્રહ છે? હવે કોઈ કહેશે કયો વિગ્રહ? શ્રીનાથજી. શ્રીનાથજી પ્રભુ. હરી બોલ. બહુ સરસ. સો શ્રીનાથજી આવે છે, પછી આગળ તો બહુ સરસ કથા છે. શ્રીનાથજી કહે છે મારા માટે મલય ચંદન લઈ આવો, તો લેવા માટે છે કે અમને ઓડિશા સુધી મોકલે છે, અને પછી ક્ષીર ચોરા ગોપાલ ને બધી સરસ વાત આવે છે. પણ ઇન ધ સેન્સ કે ભગવાનને જો અનન્ય મનથી ભજે તો ભગવાન જે છે એ એમને આપણને એ જ્ઞાન આપે કે એ જે છે એ બધા જ ભૂતોના આદિ છે અને અવ્યયમ, અવિનાશી છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. સતતમ કીર્તયંતો મામ. આ મહાત્માઓ કેવા હોય છે એની વ્યાખ્યા ભગવાને 3 શ્લોકોમાં આપી છે.
એટલે સતત એમના મનમાં એમના જીવ ઉપર ભગવાનનું કીર્તન રમતું હોય છે. આપણે સતત જો ન કરી શકીએ તો જેટલા બ્રેકમાં કરી શકીએ એટલું પણ સારું. આજે જિગ્નેશ પ્રભુ મને કહેતા હતા કે એક પેશન્ટ તપાસું છું, પછી એક માળા કરું, પછી જ બીજાને બોલાવું. એમ કરી મને તો એમ કે રજા લીધી હશે તો એવી રીતે 50 માળા કરી હશે, પણ નહીં, સતતમ. એટલે આપણે કન્ટિન્યુઅસ, આપણને કંઈક ને કંઈક જવાબદારી હોય. ગૃહિણી હોય તો એને ખાવાનું બનાવવાનું હોય, એને ઘરની સફાઈ હોય, કંઈ પણ કામ હોય, પણ જેવું વચ્ચે ગેપ કાઢીને, રાઈટ. અને તમને ખ્યાલ હશે, જો આપણને રસ હોય ને તો ગેપ નીકળે. દાખલા તરીકે વોટ્સએપમાં મેસેજ જોવાનો રસ હોય તો ગમે તેવું કામ ચાલુ હોય તો આમ કરીને આમ આગળ એમાં જતી રહે, રાઈટ. અંદર થઈને આપણે મેસેજ જોઈ લઈએ છીએ, નથી જોઈ લેતા, રાઈટ. કંઈક પણ એવું કામ હોય, ટીવી જોવાની આદત હોય તો ગમે ત્યાંથી સમય નીકળે, અરે આજે તો આખો દિવસ જતો રહ્યો, જોયું જ નથી કે શું સમાચાર છે, લાઈ જોવા દે, રાઈટ. એવી રીતે ભગવાનનું નામ લેવામાં જ્યારે આપણે ખેડવીએ તો આ મહાત્મા કેટેગરીમાં આપણે ઘૂસવાનું તો બહુ દૂર છે, પણ એટલીસ્ટ આપણને એની ઝલક મળે, થોડીક ઝલક મળે કે ઓકે, હા, કેટલો આનંદ હોય છે, રાઈટ. સતતમ કીર્તયંતોમાં, એટલે એવા દાખલા તરીકે કુંતી મહારાણીજી છે, રાઈટ, અથવા તો શ્રીલા પ્રભુપાદ છે, એ બધા જે છે શું કરે? સતતમ કીર્તયંતો યતંતશ્ચ દૃઢવ્રતા. સંકલ્પપૂર્વક, એમનો સંકલ્પ હોય કે સંકલ્પપૂર્વક જે છે એમનો વ્રત હોય એ પ્રયાસ કરતા. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા. પેલા લોકો એવું કે બહુ નમે ને ગાના કહેવાય એમ, પણ ભગવાનને નમવાનું બહુ મહત્વ છે. કેમ? ભગવાનને જોઈએ છે? ના, ભગવાનને નથી જોઈતું. આપણે જેટલી વાર નમીએ, કારણ કે મારામાં મિથ્યા અહંકાર છે એટલે તો હું અહીંયા આવ્યો છું. હું જેટલી વાર નમું એટલી વાર હું મારો મિથ્યા અહંકાર ઓછો થાય એવી ભગવાનને પ્રાર્થના કરું, રાઈટ. નમે કોને? નમવા માટે તો થોડીક તો નમ્રતા જોઈએ, ઇવન દેખાવની, રાઈટ, એ તો નમ્રતા જોઈએ. અત્યારે તો હાય હેલોનો જમાનો છે, નમે તો એમ લાગે કે ઓહો બહુ જૂનવાની છે. ના, ઇટ ઇઝ અ સાયન્સ, રાઈટ. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા. કોણ નમે? મારા ભક્ત. મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. નિરંતર ભજે છે. આપણે કેમ કહીએ છીએ રોજ માળા કરવાની? એક નિરંતર એટલે તો કન્ટિન્યુઅસ થાય, પણ આપણે ચલો કન્ટિન્યુઅસ ના કરી શકીએ 24 કલાક, પણ રોજ સવારનો જે નવો જન્મ મળ્યો એ જન્મમાં તો પાછું એક વાળાનું નામ કરી લઈએ, રાઈટ. એ તો જરૂર છે. નિત્યયુક્તા ઉપાસતે, નિત્ય રીતે આપણે ભજી શકીએ, રાઈટ. તેતમ ભક્ત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ એવમ ત્રયાધર્મ મનુપ્રપન્ના ગતાગત કામ કામા લભંતે. પછી એવા લોકોની વાત છે કે જે લોકો કર્મકાંડમાં બહુ માનતા હોય, રાઈટ. તો એ લોકો જે છે બહુ પુણ્ય કરે એટલે એમને સ્વર્ગલોકમાં રહેવા મળે. સ્વર્ગલોકમાં વાત થઈ હતી આપણી, આપણો 1 વર્ષ એટલે એમનો 1 દિવસ. અને એવા જેને કહેવાય કે સેંકડો હજારો વર્ષ એ લોકો જીવે, રાઈટ. પણ જેવું ત્યાં એકચ્યુઅલી મનુષ્ય યોની સિવાયની જે કંઈ પણ યોની છે, આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. હરે કૃષ્ણ બધા છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો એક મનુષ્ય યોની જ એક એવી છે કે જેમાં તમે નવા કર્મો બાંધી શકો છો. ઓકે, નવા કર્મો બાંધી શકો છો અને એવા કર્મ કરી શકો છો કે બધા કર્મો બાળીને આપણે અપગ્રેડેશન થઈ જાય, આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ, રાઈટ. કર્મો બાળી પણ શકાય અને બનાવી પણ શકાય. મનુષ્ય યોનીમાં આ 2 એક્સ્ટ્રા પ્રોવિઝન આપેલી છે. નથી હોતા કે અમુક મોબાઈલમાં અમુક ફીચર એક્સ્ટ્રા હોય, દરેક ઇન્સ્ટ્રુમેન્ટમાં અમુક ફીચર અલગ અલગ હોય. એવી રીતે મનુષ્ય યોની 84 લાખ યોનીમાં મનુષ્ય યોની એવી છે કે એમાં આ 2 વસ્તુ થઈ શકે. આના સિવાયની જે કોઈ પણ યોની છે, કેટલા પણ પ્રાણીઓની યોની, પક્ષીઓની યોની, વનસ્પતિની યોની, અસુરોની યોની, દેવોની યોની, દેવી દેવતાઓની યોની, કોઈમાં એક આ 2 પ્રોવિઝન નથી આપેલી કે તમે નવા કર્મો બનાવી શકો અથવા કર્મોને બાળી શકો. આ બે જે ફીચર કહેવાય ને, એ 2 ફીચર દેવયોનીમાં પણ નથી. એટલે બહુ જ પુણ્ય કર્યા હોય ને સ્વર્ગલોકમાં જાય તો એ શું કરી શકે? એ પોતાના કર્મો બાળી ના શકે, ત્યાં ભક્તિ ન થઈ શકે, રાઈટ. ત્યાં આગળ કર્મો બાળી પણ ન શકાય અને નવા કર્મો પણ ના બંધાય. ત્યાં આગળ દાખલા તરીકે કૂતરો હોય તો કે કૂતરાને પાપ પુણ્ય ના લાગે, કૂતરો બિલાડીને ખાઈ ગયો.
આ બધી યોનિમાં કોઈ પાપ પુણ્ય, આ બધી ભોગ યોની છે. દેવોની યોની પણ ભોગ યોની છે, વનસ્પતિની પ્રાણીઓની યોની પણ ભોગ યોની છે. જે કર્મો છે એ ભોગવવાના છે. ધેટ્સ ઓલ, નથિંગ એલ્સ યુ કેન ડુ. એટલે જયારે સ્વર્ગલોકમાં જાય ત્યારે એની ઇન્દ્રિયો જે છે આપણા કરતા જેને કે હજારો લાખો ગણી પાવરફુલ હોય, ને ત્યાં આગળ બધા સંસાધનો પણ એવા હોય, એટલે ત્યાં ભોગવે જ, ખાલી ભોગવે જ. જેવું ભોગવવાનું પૂરું થાય એકાઉન્ટ, એટલે ક્ષીણે પુણ્ય, ક્ષીણે પુણ્ય, ક્ષીણ એટલે ઓછું થવું, પુણ્ય એટલે આપણા જે સારા કર્મ, એના ફળ પૂરો થાય. મૃત્યુ લોકમ વિશંતિ, એટલે ફરીથી આ જગતમાં આવવું પડે, રાઈટ. એવમ ત્રયા ધર્મ મનુ પ્રપન્ના ગતાગત કામ કામા લભંતે. એટલે આ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, નિરંતર જન્મ મૃત્યુને પ્રાપ્ત કરે છે. ગતાગત એટલે જન્મ મૃત્યુ, કામ કામા લભંતે એટલે ઇન્દ્રિય સુખ, બરાબર. એટલે જો આપણે એમ માનશું કે હું અહીંયા બધું ભોગવી લઉં, સારા કર્મો કરું, એન્જોય કરું, તો ફરીથી પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિ ચાલુ જ રહે. હવે આ જે શ્લોક છે એને LIC શ્લોકા કહેવામાં આવે છે. LIC નું શ્લોક છે. ઘણા બધા લોકો બહુ શાર્પ ઓબ્ઝર્વેશન વાળા હોય તો એને જાણ્યું હશે. LIC એડવર્ટાઇઝમાં આનો ઉપયોગ કરે છે. યોગક્ષેમં વહામ્યહમ, યોગક્ષેમં વહામ્યહમ. અનન્યાસ ચિંતયન્તો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. અનન્યા શબ્દ ફરીથી આવ્યો. આપણે પહેલા શબ્દનો મિનિંગ કેમ બધા પાસે પૂછ્યો હતો, કારણ કે આ ફરીથી આવવાનો હતો. અનન્યા ચિંતયંતો, ચિંતન એટલે ભગવાનનો વિચાર કરવો અનન્ય રીતે. જ્યારે પણ કરીએ અનન્ય રીતે કરવાનો પ્રયત્ન કરીએ. ભલે મનમાં લાખો વિચારો આવતા હોય તો પણ અનન્ય રીતે કરવાનો પ્રયત્ન કરીએ. એટલા માટે જ આપણે બધાને વિનંતી કરીએ છીએ કે બને તો બ્રહ્મ મુહૂર્તમાં જાગો, બરાબર. પછી ભલે તમને એમ લાગતું હોય કે મારે ઊંઘવું છે ઇન કેસ, બટ સ્ટીલ વેક અપ ઇન ધ બ્રહ્મ મુહૂર્ત. કારણ કે એ વખતે આ અનન્ય ચિંતન છે ને એ બહુ ઈઝી થઈ જાય છે. આપણું જે ચેતના હોય છે ને સત્વગુણી ચેતના હોય છે એ સમયે, અને આપણું જે બીજું બધું રિક્વાયરમેન્ટ હોય છે ને આપણા ઉપર હુમલો નથી કરતી, રાઈટ. અનન્યાસ ચિંતયંતો મામ એટલે મંગળા આરતી કરવાની આપણે બધાને વિનંતી કરીએ છીએ. સવારના ઉઠીને જપ કરવાની વિનંતી કરીએ છીએ. યે જના પર્યુપાસતે, આ બધા જન એટલે લોકો, જે પર્યુપાસતે એટલે ઉપાસના કરે. તેષામ નિત્ય અભિયુક્તા નામ એટલે નિત્ય એટલે હંમેશા મારામાં જેને કહેવાય ને કે મારું ચિંતન કરે, મને ભજે, એવા લોકોને શું કરે છે ભગવાન? 2 કામ કરે છે. જો આ 2 શબ્દ બહુ મહત્વ છે. યોગ એટલે આપણે જાણ્યું, યોગ એટલે જોડાવું, બરાબર. યુજ ધાતુમાંથી એનો શબ્દ આવ્યો યોગ. એટલે જે ન હોય એની પ્રાપ્તિ. એક મિનિંગ યોગનો એ થાય. શું થાય? જે ન હોય એની પ્રાપ્તિ. યોગ ક્ષેમમ, ક્ષેમ એટલે શું? આપણે પહેલા તો પત્ર લખતા હતા, જે પત્ર લખતા હશે એમને ખબર હશે, ક્ષેમ કુશળ હશો એવું લખે, બરાબર. ક્ષેમ એટલે શું? કે આપણી પાસે જે છે એ બધું સચવાયેલું રહે. નહીં તો ઘણી વાર લોકો કે આયુષ્ય છે પણ ધીમે ધીમે બગડતું જાય, રાઈટ. ધન છે પણ એ ચંચલા ગમે ત્યારે જતું રહે. પણ અને એવી રીતે આપણી જે ભક્તિ કે અથવા આપણે જે પ્રાપ્ત કર્યું હોય આધ્યાત્મિક બળ તે જતું રહે. પણ ભગવાન કહે છે જો આપણે એમની ભક્તિમાં લાગેલા લઈશું તો 2 વસ્તુનું પ્રોમિસ આપે છે ભગવાન. યોગ ના હોય એની પ્રાપ્તિ, અને ક્ષેમ જે પ્રાપ્ત થયું છે એની રક્ષા. વહામ અહમ, બીજા કોઈને નથી મોકલતા. કોની પાસે? એ પોતે જ અહમ એટલે કે હું પોતે જ આ વસ્તુ એન્શ્યોર કરું છું, રાઈટ. સો યોગક્ષેમમ વહામ્યહમ. નરસિંહ મહારાજનો અહીંયા ફોટો છે, રાઈટ. જ્યારે પ્રહલાદ મહારાજની રક્ષા કરવાની હતી, જ્યારે હિરણ્યકશિપુએ નક્કી કર્યું કે આ થાંભલામાંથી તારા ભગવાન ના નીકળે તો હું તારો હમણાં જ વધ કરી નાખું, ભલે હું તારો પિતા રહ્યો, રાઈટ. એમ કરીને આમ થાંભલા ઉપર એની તલવારનો પ્રહાર કરે છે અને નરસિંહજી પ્રગટે છે, બચાવી લે છે પ્રહલાદ મહારાજને. બધા થરથર કાપતા હોય છે. કોઈ દેવી દેવતામાં એટલી હિંમત નહીં કે જઈ શકે, કારણ કે ભગવાનનું સ્વરૂપ જ એટલું વિકરાળ હતું ને, ફેરોસિયસ જેને કહેવાય ને, જબરજસ્ત અવાજ એવો, કારણ કે આખા ત્રિભુવનમાં ગાજી ગયા બધા. એટલી એમની ત્રાળ કહેવાય ને, જે ત્રાળ, તો એવી ત્રાળ હતી એમની. અને પછી બ્રહ્માજી ને બધા એમને કહે છે પ્રહલાદ મહારાજને કે અમારી તો હિંમત નથી ચાલતી, તમે જઈને જરા ભગવાનને ભગવાનને જેને કહેવાય કે ખુશ કરો એમ. એટલે પ્રહલાદ મહારાજ જાય છે અને નરસિંહજી એમને ખૂબ જ પ્રેમથી એમને જેને કહેવાય કે આશીર્વાદ આપે છે. આપણે ભક્તિ વૃક્ષામાં ગઈ વખતે નરસિંહ પ્રાર્થના, નરસિંહ આરતી લીધી હતી, રાઈટ. તો જ્યારે પણ આપણે કરીએ તો આપણે યોગ અને ક્ષેમ પણ યાદ આવવું જોઈએ. ભગવાન શું કરે છે? યોગ અને ક્ષેમની એન્શ્યોર કરે છે, રાઈટ. તવ કર કમલ વરે નાખામ અદ્ભુત શૃંગ નલિતા હિરણ્યકશિપુ
તનુ ભૃંગા કેશવદ્રીત નરહરિ રૂપ જય જગદીશ હરે જય જગદીશ હરે જય જગદીશ હરે. ઘણા બધા ઘટનાઓ છે, રાઈટ? આ ઘટના બી ઘણા બધાને ખબર હશે. ઇંગ્લિશમાં લખેલું જ છે, હવે શું પૂછે, હું તો પૂછવાનો હતો. સુદામાજી, રાઈટ? જયારે પેલા વનમાં ગયા હોય છે ને વાવાઝોડું આવે છે તો એમની પાસેથી ભગવાન કંઈક ગ્રહણ કરે છે. પછી ભગવાન જયારે દ્વારિકા આવે છે પોતાના સિંહાસન પર બેસાડે છે, ભગવાન એમના ચરણ ધોવે છે, રાઈટ? સાક્ષાત મહાલક્ષ્મી એમને પંખો નાખે છે, રાઈટ? લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ. રૂકમિણીજી કોણ છે? સાક્ષાત લક્ષ્મી છે, રાઈટ? અને ભગવાન એમને કહે છે કે ચામર ઢુલાવો, મારા મિત્રને પંખો નાખો. એટલે ભગવાન યોગક્ષેમમ વહામ્યહમ. સુદામાએ માગ્યું નથી, પણ ઘેર જાય છે તો બધું જ ભગવાન આપે છે. યે અપ્ય અન્ય દેવતા ભક્ત્યા યજન્તે શ્રદ્ધયાન્વિતા તે અપી મામેવ કૌંતેય યજન્ત્ય અવિધિપૂર્વકમ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, પ્લીઝ આમાં બહુ જ ફોકસ કરવાની જરૂર છે. આ એક અત્યંત મહત્વનો પોઈન્ટ કીધો છે, રાઈટ? ભગવાન શું કહે છે? યે અપ્ય અન્ય દેવતા ભક્તા. ઘણા બધા લોકો જે છે બીજા દેવી દેવતાઓના ભક્તિ કરે છે. અન્ય દેવતા ભક્ત્યા 23મો શ્લોક ભગવાન બહુ જ ક્લિયરલી કહે છે કે અન્ય દેવી દેવતાઓની ભક્તિ કરે છે. યજન્તે શ્રદ્ધયાન્વિતા, જે શ્રદ્ધાપૂર્વક કરે છે, રાઈટ? ઘણા બધા ધન જોઈતું હોય લક્ષ્મીજી પાસે જાય, જ્ઞાન જોઈતું હોય સરસ્વતી માતા પાસે જાય, આયુષ્ય અથવા આરોગ્ય જોઈતું હોય સૂર્યદેવ પાસે જાય. ઘણા બધા દેવી દેવતાઓ, ઘણા બધા વિધાનો છે શાસ્ત્રમાં, બરાબર? આમ કરવું હોય તો આમ જોઈતું હોય તો આમની પૂજા કરો, આમ જોઈતું હોય તો તેમની પૂજા કરો. પણ એ શું છે? તે અપી મામેવ કૌંતેય યજન્ત્ય અવિધિપૂર્વકમ. એટલે આ બધા દેવી દેવતાઓની પૂજા છે, ભગવાન એવું કહે છે કે મારી જ પૂજા કરી રહ્યા છે, મારી જ ભક્તિ કરી રહ્યા છે, પણ અવિધિપૂર્વકમ. એટલે નોન મેથોડિકલ વે, નોન સિસ્ટમેટિક વે. એટલે ઇનડાયરેક્ટલી. આપણે ડાયરેક્ટલી ભગવાનને ભજી શકીએ છીએ, ડાયરેક્ટલી મૂળમાં પાણી રેડી શકીએ છીએ, પણ ના, હું તો પેલા ઝાડ પાંદડા ઉપર પાણી નાખીશ, ઓકે ઓલ રાઈટ, ત્યાંથી પણ શરીરને નીચે જ જવાનું છે, રાઈટ? પણ ઇનડાયરેક્ટ થઈ ગયું, બરાબર છે? ભગવાને કીધું છે, આપણે એ સમજવાનું છે. દેવી દેવતાઓને નીચા સમજવાના નથી, બરાબર? દેવી દેવતાઓ આપણા બધાના શ્રદ્ધેય છે, આપણાથી ઘણા આગળ છે, ભગવાનના ભક્ત છે, એના કારણે એમને હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે. એવું હોય ને, ક્લાસમાં જે છોકરો હોશિયાર હોય અને વ્યવસ્થિત ડિસિપ્લિન રાખતો હોય તો ટીચર એને મોનિટર બનાવે કે હું નથી ને તો તારે ધ્યાન રાખવાનું, ક્લાસમાં હોવા ના થવું જોઈએ, બધા જે મેં આ લખવા આપ્યું છે લખી લેવા જોઈએ, રાઈટ? ડિસિપ્લિન રહેવી જોઈએ. એટલે હી ઇઝ રિપ્રેઝેન્ટિંગ ટીચર ઓનલી, રાઈટ? એ ટીચરના જ પ્રતિનિધિ છે, બરાબર? શિક્ષકના જ પ્રતિનિધિ છે. મોનિટર જે બનાવ્યો હોય ટીચર ના હોય તો પછી મોનિટર કહે કે ભાઈ આને બહુ તોફાન કર્યું હતું તો એ ટીચરને કહે તો ટીચર એને સજા કરે જ, રાઈટ? એટલે ટીચરના પ્રતિનિધિ છે. એવી રીતે આ દેવી દેવતાઓ જે છે એ આપણે એમને રિસ્પેક્ટ આપવાનું છે. પણ ભગવાન કહે છે જો આપણે એમની શ્રદ્ધા રાખીને પૂજા કરીશું તો એ ઇનડાયરેક્ટ થયેલી અથવા અવિધિપૂર્વકની પૂજા ગણાશે. યાંતિ દેવવ્રતા દેવા પિતૃયાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજીનો પીમામ. જે લોકો દેવોને પૂજે છે બહુ શ્રદ્ધાપૂર્વક, એ લોકો દેવોમાં જન્મ પામશે. પિતૃઓને પૂજે છે, પિતૃઓ પાસે જાય છે. આપણે પેલા લોક જોયા હતા ને ગોલક ચાર્ટમાં, ત્યાં પિતૃલોક પણ હતું, રાઈટ? તો પિતૃલોક પણ છે, ત્યાં આગળ પિતૃલોકમાં જઈ શકે. ભૂતાની યાંતિ ભૂતેજ્યા, એટલે ઘણા બધા લોકો છે જે ભૂતને ભજે છે, રાઈટ? ઘણા બધા પેલા શું કહેવાય ભુવા અને એ બધા હોય છે, રાઈટ? તાંત્રિકો. તો એને જે પૂજા કરે ભૂતલોકમાં જાય, ભૂતલોક પણ છે. પણ ભગવાન કે છે મધ્યાજીનો અપીમામ યાંતિ મધ્યાજીનો યજંતી, ભગવાનનો યજંતી માંથી યાજીનો આવ્યું. તો ભગવાનની જે ભક્તિ, મદ એટલે મારી, ભગવાન કે જે મારી ભક્તિ કરે છે એવો મારી સાથે નિવાસ કરે છે. અને ભગવાનનું ધ્યાન ધામ કયું છે આપણે જોયું હતું, ગોલોક વૃંદાવન સૌથી ઉપરનું ધ્યાન છે, રાઈટ? ભગવાનની પૂજા કેવી રીતે, યજન કેવી રીતે કરવું, બહુ સરળ છે, બહુ સિમ્પલ છે. ભગવાને સમજાવ્યું છે. ભગવાનને ઈચ્છા જેટલી ઓછી છે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ તોમે યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્ત્યુપયત મશ્નામિ પ્રયતાત્મન. 4 વસ્તુ બહુ સિમ્પલ, આમ જેને કહેવાય ને કે 1 રૂપિયાના ખર્ચા વગર મળે એવી વસ્તુઓ કીધી ભગવાને. શું? પત્રમ એટલે પાંદડું, બરાબર? પુષ્પમ એટલે ફૂલ,
ફલમ એટલે ફળ, અને તોયમ એટલે જળ, જળ જે કંઈ પણ હોય. આ 4 વસ્તુ તો ગમે ત્યાં હોય, રાઈટ? આપણી પાસે ના હોય એવું બને? 4 વસ્તુ તો હોય. ભગવાન કે એ પણ જો પ્રેમથી ભક્તુ પયત, રાઈટ? ભક્ત્યા પ્રયત છે, કેવું કે છે? પ્રેમથી મને અર્પણ કરે તો ભગવાન શું કે છે? મસ્નામી પ્રયત આત્મન, હું એનો સ્વીકાર કરું છું. મસ્નામી, અસ્નામી, અસ્નામી એટલે ભગવાન એનો સ્વીકાર કરે છે. કોઈ એવું કે તમારા ભગવાન, પ્રભુપાદને પૂછ્યું હતું કે તમે આ બધા જે કરો છો ને એ તો ખાલી લાગણી વેળા છે, અંદરથી કાંઈ ખાલી તો થતું નથી, બરાબર? તમે કહો છો ભગવાન જમે છે. પ્રભુપાદ કે હું તારું માનું કે ભગવાનનું માનું? એટલે કે ભગવાને ક્યારે કીધું કે તમને જાઓ કે ભગવદ ગીતામાં 9મા અધ્યાયનો 26મો શ્લોક જુઓ તમે. ભગવાને કીધું છે અસ્નામી. અસ્નામી એટલે હું ગ્રહણ કરું છું. પ્રેમથી જો આપે પત્ર પુષ્પ ફળને તો શું લઈશ એ બી કીધું છે, રાઈટ? હું ગ્રહણ કરું છું એટલે ભગવાને કીધું છે તો હું ભગવાનનું માનીશ, હું તારું નહીં માનું, એવું કહે છે. બીજું પણ પ્રભુપાદે સમજાયું કે ભગવાન જયારે ગ્રહણ કરે છે ત્યારે પૂર્ણ મદ પૂર્ણ મિદમ, ઓછું થતું નથી. જે હોય 1 - 1 એક જ રહે છે, રાઈટ? એટલે ભગવાન ગ્રહણ કરે છતાં એનું એ રહે છે. એ ભગવાનની કૃપા છે આપણી ઉપર. તો ભગવાનને શું ધરાવી શકાય? પત્ર પુષ્પ ફળ. જો આ એક સરસ દાખલો છે. પેલી ફૂલ ફળવાળી હોય છે, ભગવાનને બધા ફળ આપી દે છે, એનો ટોપલો આખો હીરા જવેરાતથી ભરાઈ જાય છે, રાઈટ? અને જુઓ ભક્તો કેટલા પ્રેમથી ધરાવતા હોય છે. તમે કોઈ પણ ઇસ્કોન મંદિરમાં જોયું હોય, ભગવાનનો થાળ બને, આહા, બધું જ શુદ્ધ ઘીમાં બને, બરાબર? નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા, મેં તમને કાલે પણ કદાચ કીધું હતું, 8 જણા જે છે એ ફૂલ ટાઈમ રાધા ગોવિંદની સેવામાં રોકાયેલા છે. નવરા ના પડે એમ, એટલા બિઝી હોય મંદિરમાં. કેમ? તો કે એના અલગ અલગ ટાઈમે અલગ અલગ એમની સેવા કરવાની હોય. એના એક ભોગ પૂરો થાય બીજો બનાવવાનો હોય, બીજો પૂરો થાય ત્રીજો. અહીંયા જુઓ કેટલું બનાવ્યું છે ભક્તે. તમે જુઓ, ફ્રૂટ છે, જ્યુસ છે, દૂધ છે, ફરસાણ છે, મીઠાઈ છે, બધું જ છે. તમે જુઓ શું નથી, જેને કહેવાય કે લોકો કે કેટલા કોર્સનું મીલ હોય? 7 કોર્સ. 7 કોર્સ. હવે તો 16 સુધી પહોંચે, ખબર નહીં હવે કેટલા કોર્સ પહોંચે, પણ એ બધા જ કોર્સ 7 કોર્સ, યસ, મેઇનલી પીપલ છે એ ઓલ કોર્સ ભગવાનને બહુ જ પ્રેમથી બનાવે ત્યારે પણ એવું હોય મનમાં કે આ કૃષ્ણ માટે બનાવી રહ્યો છે, ધરાવે. જો કેવી સરસ થાળી છે. જો જનરલી ચાંદીની થાળીમાં ધરાવતા હોય, ચાંદીની ના આવે તો કંઈ નહીં આપણા ઘરમાં, પણ એક થાળી અલગ રાખવાની. એને ભગવાનને ધરાવીએ ને એ વાસણ અલગ રાખવાનું આપણે બને તો. કારણ કે એમાં શું છે કે પછી એ થાળીમાં આપણે જમીએ એ યોગ્ય ના કહેવાય. એટલે ભગવાન માટે સરસ થાળી રાખી હોય, મંદિરમાં પણ રાખે છે, આપણે ઘરમાં પણ રાખી શકીએ, રાઈટ? સરસ એક થાળી રાખી હોય ભગવાનને. આમ તો પિત્તલની થાળી કેવું હોય તો એ પણ ભગવાનને બહુ ગમે, બરાબર? તો એમાં તમે ધરાવી શકો છો. અને એમનો ગ્લાસ હોય, એમની વાડકી હોય, યુ કેન કીપ. અને ભગવાનને માટે આ રીતે જયારે ધરાવીએ તો ભગવાનને ખૂબ ગમે. પત્ર, કયું પત્ર ગમે ભગવાનને? તુલસી પત્ર. તુલસી પત્ર. અહીંયા સરસ ફોટો છે, તુલસી પત્ર, રાઈટ? ને બધા જાત જાતના ફૂલો સુગંધ વાળા હોય તો ખાસ ભગવાનને ખૂબ ગમે. ફળો, બધા ફળો ધરાવી શકાય ભગવાનને. અને તોયમ, તોયમ એટલે જળ, જળ અથવા દૂધ. જો સરસ. પણ જે કંઈ પણ ધરાવીએ એમાં એક તુલસી પત્ર મૂકવું. તુલસીજી ભગવાનને બહુ જ પ્રિય છે. એટલે દરેક આપણા સમજો થાળીમાં 4 વસ્તુ હોય તો 4એમાં એક તુલસી મૂકવું. ભગવાન ગ્રહણ કરે તુલસી મૂકી હોય ને એટલે. તો આ જે વસ્તુ છે એ ભગવાનને, આ બધાને ઈઝી છે, આમાં કાંઈ ખર્ચો નથી, બરાબર? તમે ધરાવી જ શકો છો. ભગવાને અલગ અલગ ભક્તોએ જયારે આપ્યું, ભગવાને સ્વીકાર્યું છે. સુદામા જે છે એ ગભરાતા હતા કે હું પેલા પૌવા લઈ આવ્યો છું તો ભગવાનને નથી આપવા, મારા જેવા ગરીબના પૌવા એ બી બીજા ઘરેથી માગી લાયેલા, ભગવાનને અપાય. ભગવાન તો આ સામ્રાજ્યના ધણી છે અને મારા પૌવાની શું, પણ ભગવાન યાદ કરીને લે છે, બરાબર ને? બહુ જ પ્રેમથી ખાય છે, બહુ જ પ્રેમથી. શબરીજી છે એ બોર ચાખીને રાખેલા હતા. લક્ષ્મણજી તો કેટલા અકળાય છે કે આ બુઢિયાને ખબર નથી પડતી કે એઠી વસ્તુ ભગવાનને ના અપાય. અને ભગવાન કેટલા પ્રેમથી રામજી એક બોર ખાય છે, રાઈટ? પછી પેલો ગજેન્દ્ર હોય છે એ ફૂલ તોડીને ભગવાનને અર્પણ કરે છે અને ભગવાન સ્વીકારે છે. પ્રેમથી જે કંઈ પણ આપીએ, પ્રેમ બહુ મહત્વનો છે, રાઈટ? પ્રેમ, ભગવાન એ નથી જોતા શું આપીએ છીએ આપણે, શું 1 રૂપિયો આપું છું કે 1 કરોડ આપું છું. ભગવાન જોવે છે આનો ભાવ છે કે નહીં, રાઈટ? એને ભગવાનને એક નાનું તુલસી દળ ચડાવી શકીએ આપણે. તમને બધાને વિનંતી, જેના ઘરે ના હોય જરૂર તુલસી ક્યારે વાવો, રાઈટ? જરૂર વાવો. ભગવાનને તુલસી દળ અત્યંત પ્રિય છે. તમે કોઈ કશું ના કરી શકો તો એટલીસ્ટ એક તુલસી દળ લગાવીને તમે ભગવાનને આપી શકો, રાઈટ? એટલે ધરાવીને પાછું લેવાનું તો આપણે જ છે ભોગ પાછું. હરિભૂ. સો વોટ ઇઝ પ્રસાદમ? પ્રસાદમ શું છે? તો ભગવાનને લગાવેલો ભોગ જ્યારે ભગવાન ખાઈ લે ત્યારે એને પ્રસાદ કહેવાય છે. જ્યાં સુધી લગાવેલું હોય, ભગવાનને આપવાનું બાકી હોય ત્યાં સુધી ભોગ કહેવાય. જે બનાવતા હોય ઘરે
એ લોકો જનરલી અમુક ધ્યાન રાખતા હોય, રાઈટ? એનીવે સાત્વિક હોવું જોઈએ તો એક વાત છે. સાત્વિકની કેટેગરીમાં શું આવે એ આપણે વાત ન કરીએ, પણ બધાને ખબર જ હોય, કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ પગલું કરીને પુસ્તક આપણા મંદિરની વેબસાઇટ ઉપરથી મળે છે, તમે વાંચી લેજો, બધું ડિટેલમાં આપેલું છે એમાં, બરાબર? પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે સાત્વિક હોય અને બનાવતી વખતે જનરલી મનમાં ભાવ એવો હોય કે હું ભગવાન માટે બનાવું છું. અને જનરલી ગૃહિણીઓ ચાખતી પણ નથી, રાઈટ? ના ચખાય ને, કારણ કે ભગવાનને ધરાવવાનું છે. બીજું કે ધરાવતો હોય ને તો જેને ધરાવવાનું હોય ને, જે બનાવે, એના સિવાય કોઈ જોવે પણ નહીં, રાઈટ? એટલે મનમાં એમ ના થાય કે ક્યારેક વૃત્તિઓ એવી હોય કે હા બહુ સ્વાદિષ્ટ બને. તો આ બધું નાની નાની વસ્તુ છે, પણ ધીમે ધીમે જયારે આપણે ધરાવવાનું ચાલુ કરીએ ને ઓટોમેટિક આવી જાય, અને ભગવાનને ધરાવીએ ને પછી એ પ્રસાદ બની જાય. એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે, આધ્યાત્મિક શક્તિ. આપણને લાગે એ જ રોટલી છે, બરાબર? એ જ રોટલી છે, એ રોટલી પણ આખું એનું લેવલ બદલાઈ ગયું. પ્રભુપાદનું વર્ણન કરે છે, ઇટ હેઝ અ મેજિકલ ઇફેક્ટ. મેજિકલ. આપણે બીજી ઇન્દ્રિયોને કંટ્રોલ રાખવાનું જયારે આવે છે, ઉપદેશામૃતમાં જયારે પ્રભુપાદ લખે છે, એની અંદર રૂપ ગોસ્વામી મહારાજનું વર્ણન છે, એ લખે છે કે જેમ જેમ જો તમે કૃષ્ણ પ્રસાદ લેતા જાઓ તો આપણી જે ઇન્દ્રિયો કંટ્રોલમાં આવતી જાય, અને જો એવું નક્કી થાય કે હું કૃષ્ણ પ્રસાદ સિવાય કાંઈ ના લઉં તો ઇન્દ્રિયો જબરજસ્ત, કારણ કે ઇટ્સ અ વેરી હાઈ સ્પિરિચ્યુઅલ પાવર. એનું બહુ જ આધ્યાત્મિક શક્તિ છે. તો લેવાનો ને બધાને આપવાનું, રાઈટ? એ અજ્ઞાત સુકૃતિ થઈ જાય, ભલે એ માનતો હોય ના માનતો હોય, એની સુકૃતિ એના બેંક બેલેન્સમાં તમે એડ કરી રહ્યા છો, રાઈટ? સ્પિરિચ્યુઅલ બેલેન્સ એડ કરી રહ્યા છો. તો ભગવાન પ્રભુપાદ એવું કહે છે કે ભગવાન છે ને બિન ભક્તના હાથમાંથી કશું સ્વીકારતા નથી. એટલે કોઈ ભાવથી ન ધરાવે ને પછી ભલે ને એનો મોટો આખો થાળ ભરી ગયેલો હોય એટલી વસ્તુઓ હોય, ભગવાન ના સ્વીકારે. જે ભાવથી હોય તો જ સ્વીકારે. એમને કોઈ ભૂખ નથી. એમને કઈ ભૂખ છે? એ બધા જ બ્રહ્માંડના સ્વામી છે, એમને ખોરાકની કઈ જરૂર નથી, પણ એમને ભક્તિ સ્વીકારે છે. એટલા માટે વ્યક્તિએ ભક્ત બનવું જોઈએ, રાઈટ? ધીમે ધીમે ધરાવતા જઈએ ને આપણને પ્રેમ આવતો જાય. આપણા મનને શુદ્ધ કરવા માટે, ભક્તિમાં આગળ વધવા માટે, એકચ્યુઅલી આપણું જે સાયન્સ છે ને, એને બ્રેઇનનું એનાલિસિસ કર્યું, બરાબર? એનું ડાયસેક્શન કર્યું, બધું જોયું શું શું છે. પણ આપણા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે ને એ બધું જોવાના, માઇક્રોસ્કોપ કે વોટ એવર, એની એક લિમિટેશન છે. અમુક ઝીણાથી વધુ ઝીણું જોઈ શકતા નથી, રાઈટ? આપણા આત્માની સાઈઝ વાલના 10,000 ભાગની જોઈ નથી શકતા એ લોકો, રાઈટ? એવી રીતે આપણા મગજમાં બહુ જ સૂક્ષ્મ આધ્યાત્મિક પેશીઓ છે, સટલ સ્પિરિચ્યુઅલ સેલ્સ, બરાબર? સટલ. આપણું મન છે સટલ છે, સૂક્ષ્મ છે, એટલે નથી જોઈ શકતા. એવી આત્મા મગજમાં છે એ પેશીઓ છે. જેમ જેમ આપણે પ્રસાદ ગ્રહણ કરતા જઈએ, અથવા તો કોઈને ગ્રહણ કરાવતા જઈએ, કોઈને અજાણે એને ખબર ના હોય આપણે એને આપતા જઈએ, એમ એમ એ પેશીઓનો વિકાસ થાય છે. આ બધું હજી સાયન્સ જે છે એક્સપ્લોર નથી કરી શકતું, પણ આપણા જે શાસ્ત્ર છે એમાં લખેલું છે. એ જે સ્પિરિચ્યુઅલ મસલ્સ, અમુક નહીં કહેવાતો કોઈ વ્યક્તિ છે આધ્યાત્મિક રીતે એકદમ મજબૂત છે, કેમ? તો એનું એ સ્પિરિચ્યુઅલ મસલ્સ હોય ને બહુ પાવરફુલ હોય. તો આધ્યાત્મિક પેશીઓ જે છે એ આપણા બને જેમ જેમ પ્રસાદ ખાઈએ, બરાબર? તો પ્રભુપાદ પોતે આપણે વાત થઈ હતી, 20-25 યુવાનો માટે બનાવતા હતા, જયારે ત્યાં આગળ અમેરિકામાં હતા. કેટલો પ્રેમ એમને ભગવાન પોતે, ભગવાનનું નામ ફેલાવવા માટે, ગુરુનો આદેશ પાળવા માટે, રાઈટ? અને પછી એ જે મેજિક હોય એ કામ કરે. યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદર્પણમ. શું કરવાનું? ભગવાને કીધું કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરવાની. આપણને ખબર પડી કે ભક્તિ કરવી જોઈએ તો ભગવાન એના રસ્તા બતાવે છે. આ જે છે એ 4 રસ્તાઓ છે. આ 4 રીતે ભગવાનને ભજન કરવાના. યત કરોસી, જે કંઈ પણ કરીએ. યત સ્નાસી, કે જે કંઈ પણ આપણે જેને કહેવાય ને કે ગ્રહણ કરીએ. યત જુહોસી, એટલે જે કંઈ પણ દાન કરીએ અથવા અર્પિત કરીએ. યત તપસ્યસી, જે કંઈ પણ તપ કરીએ. આજે 11 છે, ઘણા બધા લોકો એકાદશી કરી છે, રાઈટ? ઘણા બધા, બહુ બધા મેસેજ આવ્યા. સોરી જેમને મેસેજના રિપ્લાય નથી કરી શક્યો, અમારા બધા માટે એક મોટું હરિબોલ. ઓકે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એકાદશી કરે છે તો એવું બધું જે તપ છે, ભગવાન કે છે તત્કુરુષ્વ મદર્પણમ. આપણે જે કંઈ પણ કમાઈએ છીએ આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. પગાર આવે પહેલો ભગવાનને કીધેલું, અથવા તો બિઝનેસમાંથી પ્રોફિટ થયો ભગવાન આ તારો, બરાબર? અને પછી એમાંથી મારી જરૂર પ્રમાણે તમે આપો છો એટલે હું લઉં છું, કારણ કે મારે કુટુંબ છે ચલાવવાનું છે, કારણ કે મારે કંઈક ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું પડે એટલા માટે મૂકું છું. પણ છે તારું જ ભગવાન, અને આ બે સિવાયનું જે છે બધું તને આપું છું. એટલે બહુ બધા લોભી નહીં થવાનું, જેટલું જરૂર હોય. પ્રભુપાદ તો બહુ સરસ લાગે છે 18મા અધ્યાયમાં 50% ઓફ ધ ઇન્કમ શુડ ગો ટુ કૃષ્ણ, યુ નો, લાઈક ધેટ.
પણ આપણે ધીરે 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 ડગલું આગળ વધવાનું. જે કંઈ પણ ખાઈએ છીએ, જે કંઈ પણ દાન આપીએ છીએ, આપણે ઘણીવાર જે લોકોને ખ્યાલ હશે કૃષ્ણાર્પણમસ્તુ એમ કરીને જ સાચો વ્યક્તિ તો દાન લે, રાઈટ? ભગવાનને અર્પણ કરવાનું છે. અને આ રીતે કરીએ તો શું થાય? આપણી ભક્તિ વધે છે. सम्मो अहम सर्वभूतेषु न मे द्वेष्योस्ति न प्रिय ये भजन्ति तु मां भक्त्या मयि तेतेषु चाप्यहम. ભગવાન કહે છે હું કોઈનો દ્વેષ નથી કરતો, કોઈનો પક્ષપાત નથી કરતો. કારણ કે લોકો બધા બહુ એવું કહે કે ભગવાન છે ને એમના ભક્તોનું બહુ બાયસ છે, બહુ બાયસ માણસ છે. એમ કે ને કે પોતાના છોકરાઓનું જ હંમેશા વિચારે અથવા પોતાના કુટુંબીનું જ વિચારે, એવા બાયસ લોકો. અમારા એક કુટુંબીજન, તો એ કુટુંબીજનને એક મોટું ફંક્શન હતું, તો એમાં એમને જજ બનાવ્યા. તો જજ બનાવ્યા પછી ઇનામ જાહેર કરવાના. તો ઇનામ જાહેર કર્યા ને તો 5 અલગ અલગ કેટેગરી, દરેક કેટેગરીમાં 3 ઇનામ હતા. તો 15 ઇનામ જે છે એ બધા જ જેને કહેવાય ને કે લાગતા વળગતા, એક ઇનામ બહારનું નહીં, એક ઇનામ એમ. એટલે લોકોને એવું લાગે કે ભગવાન છે ને ફેવર કરે છે, એના ભક્તોને ફેવર કરે છે, આમ છે. ભગવાન કે હું કોઈનો દ્વેષ નથી કરતો. ગમે તેવો પાપી માણસ હોય તો પણ એને શ્વાસ લેવા માટે હવા મળી રહે છે કે નથી મળી રહેતી, રાઈટ? એને શરીરમાં એની ક્રિયાઓ ચાલ્યા કરે છે કે નથી ચાલ્યા કરતી, રાઈટ? એને ખાવા મળે છે કે નથી મળતું, બધું. એટલે ભગવાન કે હું કોઈનો દ્વેષ નથી કરતો, પક્ષપાત નથી કરતો. સર્વભૂત સમો અહમ સર્વભૂતેષુ, બંને બધા જીવો સમાન છે. ન દ્વેષ્યોસ્તિ ન પ્રિય, કોઈનો હું દ્વેષ નથી કરતો, કોઈ મને વધારે પડતો પ્રિય નથી. પણ શબ્દ છે. ભગવાનની જે 64 ક્વોલિટી છે ને એમાંની આ એક ક્વોલિટી છે, 64 ગુણોમાંનો એક. પણ ये भजन्ति तु मां भक्त्या मयि तेतेषु चाप्य अहम. પણ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, એ મારામાં અવસ્થિત હોય છે ને હું પણ તેનો મિત્ર છું. જો આ સંબંધ ભગવાન રાખે છે, આ ભગવાનનો એક મોટો ગુણ છે. હી કીપ્સ રિલેશન. અરે સંસારમાં પણ તમે જુઓ, તમે કોઈને કાંઈ આપ્યું હોય ને તો પેલો માણસ સમજે કે ના ભાઈ આને આપ્યું છે, મારે એને રિટર્ન કરવાનું. પેલા ચાલના પ્રથા છે લગ્નમાં, એને તમે 101 લખાઈ ગયા, પછી 10 વર્ષે તમારે ત્યાં પ્રસંગ હોય તો પછી એ બી તમારે ત્યાં આવીને કંઈક લખાઈ જાય, રાઈટ? મિનિમમ 101 તો લખાઈ જાય. એટલે જો વ્યવહાર આ જગતમાં વ્યવહાર છે તો ભગવાન કે મારો તો વ્યવહાર તો બહુ ઊંચો છે ભાઈ. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય. આપણે તો નાની મોટી વસ્તુનું ધ્યાન ના રાખીએ. કાલે આપણે દાખલો આપ્યો હતો કે 100 રૂપિયાનું મારું ધંધામાં આવક હોય તો હું 2-5 રૂપિયાનું તો ચોપડામાં ના લખતો હોઉં. પણ ભગવાન તો 1-1 સેકન્ડ લખે છે. તમે અહીંયા 1 કલાક ઇન્વેસ્ટ કરો છો, તમે પેલી ક્વિઝ આપવામાં ઇન્વેસ્ટ કરો છો, તમે એક માળા કરો છો, તમે એકાદશી કરો, એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. બરાબર એમનું તો એકાઉન્ટ પરફેક્ટ છે. અને ભગવાન કહે છે કે એ મારો મિત્ર છે ને હું પણ એનો મિત્ર છું. જો આ અને બહુ જ જ્યારે આપણે આમાં બહુ જ અનન્ય ભાવે ભક્તિ કરી શકીએ ને ત્યારે ભગવાનના ધામમાં આપણે ભગવાનના મિત્ર બની શકીએ. તમે જુઓ બધા જ ગોપ બાળો ભગવાન વચ્ચોવચ બેઠા છે. ભગવાન બધાની પાસેથી ગ્રહણ કરે છે અને બધાને આપે પણ છે. જુઓ તમે, સુખદેવ ગોસ્વામીએ શબ્દ વાપર્યો છે કૃત પુણ્ય પુંજા. આ બાળકો જે છે એમને કેટલી પુણ્ય કર્યા હશે, અનેક જન્મો સુધી સાધના કરી છે, ત્યારે ખુદ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે એમના મિત્ર બનીને લીલા કરી રહ્યા છે, રાઈટ? તો આપણા મિત્ર બને. અહીંયા આગળ ફોટો છે શ્રીલા પ્રભુપાદ સાથે, રાઈટ? તમે જુઓ. એટલે ભગવાનની ભક્તિ કરવાનો આ ફાયદો છે. હવે કોઈ વ્યક્તિ એવો હોય કે તમને એવું લાગે કે આ વ્યક્તિ ભક્તિ કરે છે પણ એનામાં બીજા બધા અવગુણો બહુ છે, અથવા આ ખરાબ કામ કરે છે, તો એનું શું? અથવા તો બીજા બધાનું તો જવા દો, હું જ માળા કરવાનું ચાલુ કરું છું પણ મારાથી બીજા બધા બહુ ખરાબ કર્મો ચાલુ થાય છે, તો શું? તો ભગવાન એનો જવાબ આપે છે અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો સિંહ. હિસ શું કહે છે કે બહુ જ અપિચેત્સુ દુરાચારો. દુરાચારો એટલે તમને ખબર છે કેવું ધૃણાસ્પદ કર્મ કરનાર એવો વ્યક્તિ પણ ભજતે મામ અનન્ય ભાગ, જો મારી અનન્ય સેવામાં મારા ભજનમાં પરોવાયેલો હોય તો શું કેવું? સાધુરેવ સમંતવ્ય. તમારે એને સાધુ જ માનવું, એના અવગુણ ના કાઢવા, રાઈટ? ઘણી વાર એવું લાગે કે કોઈ ભક્ત હોય તો એના કોઈ અવગુણ, હવે જન્મથી સમજો એનું કંઈક શરીર ખરાબ દેખાતું હોય તો શું કરવાનું? અથવા તો એનું ઉછેર એવી રીતે થયો હોય કે એનામાં કોઈ અવગુણ તમને દેખાય કે આનામાં અવગુણ છે, રાઈટ? એટલે આપણને એમ થાય એક બાજુ તો આમ ભગવાનનું સરસ ભક્તિ કરે છે, માળા કરે છે, અને પાછા આ અવગુણ છે. તો એ જે છે આપણી ભૂલ છે. આ 9મા અધ્યાયનો 30મો શ્લોક યાદ રાખો. જ્યારે પણ એવું થાય કે કોઈના અવગુણ દેખાય કોઈ ભક્તમાં તો મારે યાદ કરવું જોઈએ કે ના, સાધુરેવ સમંતવ્ય. કારણ કે ભગવાનનો ભક્ત છે તો એ સાધુ છે, રાઈટ? સમ્યક વ્યવસ્થિત હોય એ પોતાનામાં નિશ્ચિત રીતે યોગ્ય સ્થિર થયેલો છે, રાઈટ?
એટલે એનું પછી શું થાય એ વ્યક્તિનું? ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શાશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાની નમે ભક્ત્યા પ્રણશ્યતિ. એટલે તરત જ એ બની જશે, થોડો ટાઈમ લાગશે. આપણને એવું લાગે કે 100 ચૂહે માર કે બિલ્લી નીકળી હચકો. ના, થોડા જ સમયમાં ભગવાન કે ક્ષિપ્રમ. એવું નથી કીધું કે ગ્રેજ્યુઅલી કાળક્રમે, ના, ક્ષિપ્રમ. ક્ષિપ્ર તમને ખબર છે ને, ક્ષિપ્ર એટલે તરત જ, થોડાક જ સમયમાં એ વ્યક્તિ શું બને? ભવતી ધર્માત્મા બની જાય અને શાશ્વત શાંતિ ગચ્છતિ, અને શાશ્વત શાંતિ મળે, ટેમ્પરરી નહીં, પરમેનન્ટ શાંતિ. આપણને ઘણા બધા લોકો એવા લાગે છે જે શિલા પ્રભુપાદની જોડે આયા, આ બધા યુવાનો કેવા હતા, બધી વાતે પૂરા હતા, શું નતા કરતા એ, પણ ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. પ્રભુપાદને જયારે બધા લોકો કહેતા ને કે તમે આ મળે જ છો ને યવનોને, તમે બધાને અહીંયા આગળ લઈ આવ્યા, એમને ભક્ત બનાવો છો ને આ યોગ્ય નથી ને, આ લોકો તો કેવા કુળમાં જન્મ્યા છે, સાવ જે પેલા કહેવાય ને ચાંડાળોના કુળમાં, કૂતરા ખાય એવા કુળમાં, અને તમે એમને અહીંયા આગળ ભક્ત બનાવી દીધા, તમે એમને માળા કરવાનું કીધું, તમે એમને દેવી દેવતા, તમે ભગવાનની મૂર્તિની પૂજા કરવાનું કીધું, મંદિરનું આ બધું ના કરાય. પ્રભુપાદ કે જુઓ 31મા શ્લોકમાં 9મા અધ્યાયમાં ભગવાને કીધું છે ક્ષિપ્રમ ભવતિ. જેવી અનન્ય ભાવે એને મન થાય હરે કૃષ્ણ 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 હરે હરે, જેમ એ બોલે ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા, ઓટોમેટિકલી પવિત્રતા આવી જાય. મામે વૈશ્યસી યુક્તૈત્વમ આત્માનમ મત્પરાયણ. ભગવાન શું કહે છે? તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. ભગવાન હવે ડાયરેક્શન આપે છે, રાઈટ? અર્જુનને યુદ્ધ કરવાનું છે, પણ ભગવાન કહે છે તું મારા મનને મારા ચિંતનમાં પરોવી દે. અર્જુનને કેમ કહે છે? અર્જુનને કહેવાના દ્વારા આપણને બધાને કહે છે કે આપણે એમના નિત્ય ચિંતનમાં મનને પરોવી દેવું જોઈએ. મારો ભક્ત થા, બરાબર? મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. આ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પામીશ. મામેવૈશ્યસી યુક્તૈવમ આત્માનમ મત્પરાયણ. આ જે શ્લોક છે ને એનો આ છેલ્લો શ્લોક છે આ અધ્યાયનો, અને એની આ બે જે લાઈન છે ને એ ફરીથી 18મા અધ્યાયમાં રિપીટ થાય છે. આખા ભગવદ્ ગીતામાં આ બે જ લાઈન એવી છે કે જે રિપીટ થાય છે, આ બે જ લાઈન, કારણ કે યાદ રાખી લેવા જેવી, જડી લેવા જેવી લાઈન છે આપણા મનમાં. મન મના ભવ, ભગવાન કહે છે તારું મન મારામાં રાખ, મન મના ભવ, રાઈટ? આપણે નેક્ટાર ઓફ ડિવોશનમાં જે છે ઘણા બધા લોકો લેવલ 2માં છે, આપણે સાંભળ્યું હતું 2 કામ કરવાના. આખા વેદોના બધા આદેશોની આપણે ના જાણવા હોય કે આ વેદો ઘણું બધું કહે છે, આ કરો આ ના કરો, 2 જ આદેશ છે. ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. હંમેશા કૃષ્ણને યાદ રાખો, કદી કૃષ્ણને ભૂલવાના નહીં. તો ભગવાન અહીંયા કહે છે મન મના ભવ, પછી મદ ભક્તો, મારો ભક્ત બન. શું કરવું પડે મદ ભક્ત બનવા? ભગવાનનું નામ લેવું પડે, ભગવાનને ભોગ ધરાવવો પડે. બહુ સરળ છે ને, કંઈક અઘરું છે? મદ યાજી, મારી પૂજા કર. ભગવાનને સરસ આપણે પત્રમ પુષ્પમ ફલમ તો એમ કાંઈ પણ ધરાવી શકીએ, એ પૂજા થઈ ગઈ ભગવાનની. અને મામ નમસ્કુરુ, નમસ્કાર કરવામાં કઈ પૈસા લાગે છે? સરસ આપણે છેલ્લે ક્લાસ પૂરો થાય હાથ ઊંચા કરીને કેવા શરણાગતિના નમસ્કાર કરીએ છીએ, એ શરણાગતિનો નમસ્કાર છે. તો આ કરીએ તો ભગવાન કે નક્કી તું મને પામીશ. આટલું જ કરવાનું છે, કાંઈ મોટી વાત જ નથી, રાઈટ? તો આ કરવાનું ભગવાને કીધું છે એટલે આપણે કરવું જોઈએ. બહુ જ સિમ્પલ છે. જો આ જે છે ને નમસ્કાર, એ આને પાંચાંગ નમસ્કાર કહેવાય. પ્રભુપાદ અહીંયા પ્રણામ કરી રહ્યા છે. આપણા 5 અંગોથી નમસ્કાર કરીએ છીએ. અને દંડવત એટલે લાકડી પડી હોય જેવા સુદ્ધા 2 હાથ કરી અને જે લંબાઈ દઈએ, જે તમે જોતા હો. અને મોટે ભાગે ઇસ્કોનમાં નમસ્કાર કરે ભગવાનને ડાબી બાજુ રાખે, પ્રભુપાદને કરે તો પ્રભુપાદને ડાબી બાજુ, કારણ કે આપણે ભગવાનની શક્તિ છીએ. રાધાજી હંમેશા ભગવાનની ડાબી બાજુએ હોય છે, રાઈટ? એટલા માટે ડાબી બાજુએ રાખીને નમસ્કાર કરે છે. અને આ રીતે ભગવાનને કરી શકીએ. મન મના ભવ, ભગવાનનું નામ લઈએ તો ભગવાનમાં મન જતું રહ્યું. મદ ભક્તો, બરાબર, ભગવાનના ભક્ત બનીએ તો ભગવાનને આ બધું ધરાવી શકીએ. મદ યાજી, ભગવાનની પૂજા કરવાની છે આપણે. મામ નમસ્કુરુ, ભગવાનને પ્રણામ કરવાના છે. સો સિમ્પલ. ભગવાન સાથે સંબંધ બાંધીએ તો આ બધું જ શક્ય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે રામ.